માતાજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. થેન્ક યુ હરે વેરી મચ. કૃષ્ણ પ્રભુજી. બહુ સરસ રીતે ભગવદ્ ગીતાના શ્લોકોનું વાંચન થયું અને અનુવાદનું પઠન થયું છે. અને ખરેખર આવા વાઇબ્રેશન્સ આપણે જ્યાં આગળ પણ હોઈએ ત્યાં આગળ આપણે મોટા અવાજે સાંભળવાથી આખું વાતાવરણ જે છે એ ભગવદ્ ગીતાના અમૃતથી સિંચાઈ જાય છે. તમને બધાને વિનંતી છે કે તમે પણ પોતે પ્રયોગ કરી જોજો કે જ્યારે આ રીતે શ્લોક અને એના અનુવાદ વંચાતા હોય તમારે ફૂલ માઇક જે છે ફૂલ વોલ્યુમ પર રાખી દેવાનું. એવું નથી કે કોઈને ખલેલ પહોંચાડવી છે, પણ જસ્ટ યુ ઇમેજિન. દાખલા તરીકે 7:15 ચાલે છે અત્યારે, બરાબર? વિઠ્ઠલ માતાજી ઇઝ રીડિંગ અને મનીષા માતાજી ઇઝ ઓલ્સો રીડિંગ. તો તમે જ્યારે સાંભળો ને લગભગ તમને એવું લાગે કે ઘણું બધું પરિવર્તન આવી ગયું છે વાતાવરણમાં. ઇટ્સ અ ક્રિષ્નાઝ બ્લેસિંગ્સ, કારણ કે એ શબ્દો છે એ ભગવાનના પોતાના છે અને ખૂબ આપેલા આપણા કક્કા બારાખડીમાં કે એબીસીડીમાં આવતા શબ્દો નથી, રાઈટ? એ જ કક્કો છે, પણ શબ્દો જ્યારે ભગવદ્ ગીતાના હોય છે ત્યારે અદ્ભુત રીતે કાર્ય થાય છે. સો થેન્ક યુ વેરી મચ. હેતલ માતાજી, મનીષા માતાજી, તમને બધાને પણ આવાહન છે, તમારામાંથી જેને પણ શ્લોક વાંચવામાં કે અનુવાદ વાંચવામાં રસ હોય, અને રસ ના હોય છતાં પણ તમારે એમાં આગળ વધવું હોય તો ચોક્કસ જણાવજો. એનું કોઓર્ડિનેશન અનિતાજી કરે છે. તમે ચેટબોક્સમાં નાખશો તો તમને એક ગ્રુપ છે અમારું કે જે શ્લોકા પઠનનું ગ્રુપ છે. તો વિવિધ ક્લાસોમાં શ્લોકા પઠનની સેવા જેને પણ આપવી હોય અથવા અનુવાદ વાંચનની, એના માટેનું ગ્રુપ છે. યુ કેન જોઈન ઇટ. અને તમે આ એવું નથી કે એની કહેવાની વસ્તુ છે, પણ તમે એક વખત કરજો, યુ વિલ ફીલ ધ પ્લીસ, રાઈટ? શ્લોકા વાંચવા અને તમે જ્યારે અધ્યાય પૂરો કરો ને ત્યારે તમને એમ લાગે કે ખરેખર કંઈક આમ બહુ જ પવિત્ર કાર્ય કર્યું હોય ને એવો અનુભવ થાય. સો આવાહન છે. ઓકે, સો સૌ પ્રથમ આપ સર્વનું સ્વાગત કરું છું ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર નંતુર મંગલુરુ તરફથી. ઇટ્સ અ વોર્મ વેલકમ ટુ ઓલ ઓફ યુ. અને ઘણા બધા લોકો આજે મને લાગે છે ગઈકાલે નહોતા એવા પણ છે, રાઈટ? સો એવું થઈ શકે છે. ઓકે, જેમનો વિડીયો ઓન છે એવા લલિત કુમાર વેદ પ્રભુ, વેલકમ પ્રભુ. મહેશ પ્રભુ યુગાન્ડાથી, આઈ થિંક, રાઈટ? હરે કૃષ્ણ, વેલકમ. પ્રવીણભાઈ વોરા, રાજકોટ કે આટકોટ લખ્યું છે, આઈ ડોન્ટ નો. મોક્ષનું નામથી જેમના માતાજી જોઈન થાય છે. મિતુલ કુમાર ભટ્ટ પ્રભુ, હરી બોલ, વેલકમ. સેકન્ડ બેચમાં વેલકમ મિતુલ કુમાર. હરે કૃષ્ણ. અને ધ્વનિ જેતવાનીજી, હરે કૃષ્ણ સર. હરે કૃષ્ણ મહારાજી, યસ. અને રાજકોટથી પ્રીતિજી અને સુરેશજી, હરે કૃષ્ણ. સુરેશજી, સો આઈ થિંક આઈ હેવ કવર્ડ. અને અમરીશ પ્રભુ આપણા, હરી બોલ. ઓલ આર ધેર. બધાને વિનંતી છે કે ચેટબોક્સમાં તમારા ગામનું કે શહેરનું નામ લખજો. મે બી બાય ધ ટાઈમ વી કમ્પ્લીટ ભગવદ્ ગીતા મને એટલું તો યાદ રહી જશે તો તમે ક્યાંના છો. આપણે ભગવદ્ હરે ગીતા. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, યસ. તમારું નામ ભાવના માતાજી? હા હા, ઓકે, ગ્રેટ, થેન્ક યુ. ઓકે, બાકી તો બધા ઘણા બધા છે. તમે ચેટબોક્સમાં લખજો તો હું નામ જોઈ લઈશ. આપણે શરૂઆત કાલે કરી હતી. તમને હું પ્રશ્ન પૂછું છું કે આપણે શેનાથી શરૂઆત કરી હતી. લેટ્સ આસ્ક મહેશજી. મહેશજી, કાલે શરૂઆત શેનાથી કરી હતી આપણે? તમારું મ્યુટ છે, અનમ્યુટ તો કરો. યસ, જય શ્રી કૃષ્ણ. આપણે પેલા અધ્યાયમાં શું એના મૂળ બેઝિક 5 પેલા હતા સૂત્રો કે એના મેઇન પોઈન્ટ ડિરાઈવ કરીને એમાંથી ચાલુ કર્યું હતું આપણે, બરાબર? ઓકે, થેન્ક યુ. દિગ્નેશ કે ત્રિવેદીજી, અનમ્યુટ કરો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ક્યાંથી બોલો છો? હું અમદાવાદથી વાત કરું છું, ગોતા અમદાવાદ. અમદાવાદથી, ઓકે. તો કાલે શેનાથી શરૂઆત કરી હતી આપણે? મહેશ પ્રભુએ કીધું એ તો છે જ, એ તો આપણે મુખ્ય મુદ્દાઓ જોયા જ હતા, પણ છતાંય એનાથી પણ આગળ ગીતાનો પહેલો અધ્યાયની વાત કરી હતી, કેવી રીતે શરૂઆત થાય છે. ઓકે, ધૃતરાષ્ટ્ર અને સંજય ત્યાંથી ચાલુ કર્યું હતું આપણે. વેરી ગુડ. હરિ બોલ. અને પછી હરિ બોલ.
યસ. અને પછી આગળ પૂરું કરી નાખો બાકી હોય તો. એટલે પછી ધૃતરાષ્ટ્ર અને સંજયની બધી વાર્તાલાપ થાય છે. પછી એમાં આપણે આગળ તમે સમજાવ્યું હતું કે આપણે જે મને મુખ્ય વસ્તુ એમાંથી મેં નવું જાણવા મળ્યું કે સંજયની આપણે વાત થઈ હતી કે દ્રષ્ટિ વિશે વાત થઈ હતી. એટલે પહેલા મારી સમજણ એવી હતી કે દ્રષ્ટિ એટલે બેઠા બેઠા જેમ અહીંથી બેઠા બેઠા ત્યાંનું ખબર પડે કે શું થાય છે. પણ કાલે વિશેષ એ સમજવા મળ્યું કે એમની પાસે જે દિવ્ય દ્રષ્ટિ હતી, અનુભૂતિ પણ જાણતા હતા. ધારો કે અર્જુનના મનમાં જે ગભરાટ હતો, જે સંકોચ હતો, એ ખબર પડે. પછી કોઈ ગભરાતું હોય, ખુશ થતું હોય, એ બધા એટલે બધાના મનના પણ ખબર પડે. અને એની કરંટ લાઈવ અપડેટ ધૃતરાષ્ટ્રને આપતા હતા સંજય. એટલે બહુ દિવ્ય દ્રષ્ટિ એક વિશેષ પ્રકારની હતી. એ કાલે મને સમજવામાં બહુ સારું લાગ્યું. પછી આગળ તમે વિશેષ બધું કીધું હતું કે કયા વ્યક્તિ ને આપણે મુખ્ય જે કોને સજા આપી શકાય, 5 કે 6 પ્રકારના કીધું હતું કે જેને એનું કરી શકાય. પછી ડિટેલમાં વાત કરી હતી કે કેટલા યુદ્ધનું ત્યાંનું છે, કે કેટલી સેના લઈને આવ્યા છે. અને દુર્યોધન જે રીતે ગુરુ દ્રોણને કહે છે કે ભાઈ ગુરુ તમારો જે શિષ્ય છે આવી રીતે રાખે છે, અને એને જુઓ કેવી રીતે એમણે સેના ગોઠવી છે. ધૃષ્ટદ્રુમ એના વિશે વાત કરી. વાહ, એની બહુ સરસ. ઘણું બધું તમે આઈ થિંક તમે નોટ બનાવી લાગે છે. ના નોટ મેં 2 પોઈન્ટની ખાસ બનાવી હતી. ઓકે, એમાં તમે 3 એક ખાસ મને લાગ્યું. તમે એમ કીધું, કદાચ હું ભૂલતો તો મને કહેજો કે તમારે આના માટે અત્યારે નથી મારી પાસે, પણ મેં લખ્યું હતું કે ગીતા સમજવા માટે 3 ગુણ ખાસ તમારે જોઈએ. એમાં એક હતી ધીરજ, એક હતો ઉત્સાહ, અને એક હું ધીરજ, ઉત્સાહ અને બીજું હું રિકોલ કરવાનું ટ્રાય કરું છું. પણ એ મને બહુ ગમ્યું હતું. મેં ખાસ એ લખ્યો હતો પોઈન્ટ. અને બીજું આ દિવ્ય દ્રષ્ટિનું લખ્યું હતું, જે મને બહુ ગમ્યું. વેરી નાઇસ દિગ્નેશ પ્રભુ, વેરી નાઇસ. યુનિક નેમ છે તમારું. હરે કૃષ્ણ. અને ઘણા બધા યુનિક પોઈન્ટ તમે યાદ રાખ્યા છે. ઓકે, બાય ધ ટાઈમ વી હેવ. અને લલિત કુમાર પ્રભુ, 3 વસ્તુમાંની એક વસ્તુ જે બાકી હતી એ શું હતું? ઉત્સાહ, ધીરજ અને વિશ્વાસ ને ધૈર્ય. હા, ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય. બરાબર. સો નિશ્ચય, ડિટર્મિનેશન, દ્રઢ નિશ્ચય મહત્વનો છે. ઓકે, સો આપણે ધૃષ્ટદ્યુમ્ન એવી રીતે ગોઠવી હતી ને, 7 જ અક્ષો એની સેના હતી, પણ એટલી સરસ એને ગોઠવી છે કે એકદમ લડવા માટે બરાબર એ લોકો કેપેબલ હતા. છેલ્લે પેલાની અસ્તવ્યસ્ત હતી 11 અક્ષો એની. યસ, થેન્ક યુ માતાજી. તમે કહ્યું હતું કે બહુ સરસ ગોઠવી હતી એને. હા, પ્રભાવ થઈ ગયા ને. એટલે ગઈકાલે આપણે 2 વસ્તુના પ્રભાવની વાત થઈ હતી, જગ્યાનો પ્રભાવ અને પોઝિશનિંગ અથવા ગોઠવણીનો પ્રભાવ. એ પણ જબરજસ્ત હોય છે. ઓછા લોકોથી વધારે લોકોને રોકી શકાય છે, અથવા તો મુઠ્ઠીભર લોકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય તો આખી દુનિયામાં પરિવર્તન આવી શકે છે. રાઈટ, ધોઝ હેન્ડફુલ ઓફ પીપલ કેન સેવ એન્ટાયર વર્લ્ડ. પ્રભુપાદ એવું કહેતા હતા કે થોડાક લોકો પણ જો ભગવદ્ ગીતાનું જ્ઞાન સારી રીતે સમજે તો આખી દુનિયા બચી શકશે. શેનાથી બચી શકશે? રીઅકરિંગ ઓફ ધ બર્થ, ડેથ, ઓલ્ડ એજ, ડિસીઝ આપણે જોશું આગળ. મીનવાઇલ જેમના નામ આવી ગયા છે: ઉન્નતિ ગોરવાડિયાજી રાજકોટથી, જાગૃતિ ભટ્ટજી મહેમદાબાદથી, યતિન સૂચકજી કંપાલા યુગાન્ડાથી, મહેશ ઠુમ્મર હાલ કુવૈત, મૂળ અમરેલી, ઓકે, નેહલ કરાઠિયાજી અમદાવાદથી, સુરેશ ચૌધરીજી મહેસાણાથી, અને જલ્પા જોશીજી અમદાવાદથી. ઓકે, ધન્યવાદ. તમે આ રીતે લખતા રહેશો તો હું પ્રયત્ન કરું છું યાદ રાખવાનો. ઓકે, ચાલો આપણે ગઈકાલે છે ને પ્રાર્થનાથી શરૂઆત કરી હતી. સ્કૂલમાં કેવી રીતે પ્રાર્થના કરાવે, રાઈટ? તો પ્રાર્થના બહુ મહત્વની છે અને એને આપણે મંગલાચરણ કહીએ છીએ. મંગલાચરણ જે છે એ એકચ્યુઅલી ભગવાન અને એમના ભક્તોની પ્રાર્થના છે. આપણે ગુરુની અને ભગવાનની અને એમના ભક્તોની પ્રાર્થના કરીએ તો આપણું આ જે સ્પિરિચ્યુઅલ હેન્ડઓવર છે, આપણું જે આજે આપણે પગલું ભરી રહ્યા છીએ જીવનમાં, નાનું મોટું નથી. ડિગ્રી મેળવવા માટે બહુ પ્રયત્ન કર્યા હોય, જાત જાતની ડિગ્રી મેળવવા, અથવા તો ધન કમાવા માટે ઘણા પ્રયત્ન કર્યા હોય, અથવા તો કીર્તિ મેળવવા માટે ઘણા પ્રયત્નો કર્યા હોય, પણ મનુષ્ય જીવનનો જે સાચો ઉદ્દેશ છે એ પ્રાપ્ત કરવા માટેનો આ એક અનોખો પ્રયત્ન તમે બધા કરી રહ્યા છો. એટલા માટે ખૂબ ઉમળકો આવે છે મને તમને બધાને આવકારતા. અને હું ખરેખર ભગવાનને પ્રાર્થના કરું છું કે ભગવાન, હું લાયક નથી પણ મને લાયક બનાવજો, કે જેથી કરીને
એમનો જે આ સંદેશ જે છે એને પસાર થવા માટેનું સાચું માધ્યમ બની શકું. રાઈટ, વી હેવ ટુ બીકમ જસ્ટ એન ઇન્સ્ટ્રુમેન્ટ. ભગવાન વિરાટ રૂપ બતાવીને પછી કહે છે અર્જુનને 11મા અધ્યાયમાં, નિમિત્ત માત્ર ભાવસવ્ય સાચી. તો આપણે માત્ર એક સાચા પ્યોર મીડિયા બની જઈએ કે જેના દ્વારા ભગવાનનો સંદેશ પસાર થાય. અને જે ઘણા બધા બીજા આત્માઓ હોય, દાખલા તરીકે તમારા ઘરમાં તમારા ડિપેન્ડન્ટ્સ હશે, બાળકો હોય, વડીલો હોય, તમારાથી સરખા હોય, પતિ પત્ની હોય, જે કોઈ પણ હોય, તો એમના હૃદય સંસર્ગો પહોંચી જાય એવો સંદેશ આપણે પસાર કરી શકીએ એવી પ્રાર્થના કરવી જોઈએ. રાઈટ, સો લેટ અસ સ્ટાર્ટ. આ બહુ જ સરસ મંગલાચરણ છે. એકચ્યુઅલી મંગલાચરણ જે છે એ આપણને બધાને શક્તિ આપે છે, ઉત્સાહ આપે છે, ધીરજ આપે છે અને નિશ્ચય આપે છે. તો મંગલાચરણ વખતે ખૂબ ધ્યાનથી હૃદયપૂર્વક પ્રાર્થના કરવાની. અને ચોક્કસ આપણું આ જે ગીતા જાણવાનું જે આપણું ધ્યેય છે એમાં આપણે સફળ થશું. રાઈટ, ઓકે, સો લેટ અસ સ્ટાર્ટ. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત શ્રી ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત શ્રી ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત શ્રી ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આ શ્લોક છે ને, દરેક શ્લોક વિશે કંઈક નું કંઈક જાણવાનું છે, પણ એ આપણે પછી ક્યારેક જાણશું. રાઈટ, આગળના અધ્યાયો જશે ને એટલે રોજ એક એક શ્લોક વિશે થોડુંક તમને જણાવી દઈશ. પછી એની સાથે કનેક્ટ થવું પણ બહુ સરળ પડશે. રાઈટ, ઓકે, ચાલો. મીનવાઇલ 4 બીજા મેસેજ આવેલા છે. તો નેહલ કરાઠિયાજી અમદાવાદથી, સુરેશ ચૌધરીજી મહેસાણાથી, જલ્પા જોશી અમદાવાદથી, દિવ્યાંગ ગોસ્વામીજી હરિબોલ. વેલકમ દિવ્યાંગ પ્રભુ, આણંદથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ આનંદ થાય છે તમને આવકારતા. આપણા એક યંગ પાર્ટિસિપન્ટ છે, ડુઈંગ ગ્રેજ્યુએશન ઇન એન્જિનિયરિંગ. અને પ્રભુ તમારી એક્ઝામ લાસ્ટ ટાઈમની ઇટ વોઝ ઓલ વેલ? ગુજી ચાલુ જ છે. ચાલુ જ છે. ઓહો, લાસ્ટ બેચ ટુ ધીસ બેચ બહુ લાંબી ચાલે છે. હા પ્રભુજી, હોલિડેઝ બહુ આયા છે વચ્ચે. હા, ઓકે ઓકે, ગ્રેટ. બ્રિજેશ પટેલ જી ગાંધીનગરથી, ચાવડા યોગેશજી જસદણથી. હા, વેલકમ યોગેશ ચાવડાજી. જસદણ એટલે મને યાદ આવે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. અમારા જિગ્નેશ કુશિયા પ્રભુનું ગામ છે એટલે તરત યાદ આવે. હા, હર્ષદા પરમારજી, અવાજ નથી આવતો. અરે, અવાજ તો બધાને આવે છે, નહીં તો ઘણા બધા લોકોએ મેસેજ કર્યો હોય. પ્લીઝ તમારું નેટવર્ક ચેક કરો. જંખનાજી અમદાવાદથી, બિપિનભાઈ ચાવડાજી જસદણથી, ઓકે, રસિક માલવિયાજી સુરતથી. કાન્ટ સી વિડીયો. આ હર્ષદા માતાજીને અમરીશ પ્રભુ થોડી કંઈક મદદ કરજો. હા, ઓકે પ્રભુજી, એ શિફ્ટ કરીને પહેલા પેજ પર આવી જશે ને, નીચે જે ડોટ છે એમાંથી તો તમારો વિડીયો દેખાશે તરત. તો હું તમને સ્પોટલાઇટ આપી દઉં છું, એટલે કદાચ બીજી હોય તો એ કદાચ આવી જાય.
મારા વિડીયોની વાત નથી એકચ્યુઅલી, એમને એટલે કદાચ એવું જ લાગે છે. ઓકે ઓકે, યુ આર રાઈટ. ચાલો, એ જ હશે. એ જ હશે. તો આજે બીજા થોડું અધ્યાયની સ્ક્રોલ શરૂઆત. કરશે ને સાઈડ પર એટલે એમને થઈ જશે. બાકી લાઈટ તમારો વિડીયો સ્પોટલાઇટ જ કરેલો છે. ઓકે પ્રભુ, થેન્ક યુ. સો વી સ્ટાર્ટ. અને આઈ એમ સો હેપી. સંજયજી સુરતથી એમના એક યંગ પાર્ટિસિપન્ટ એમના સનને લઈ આવ્યા છે. સો વેલકમ. કિડ્સના ક્લાસ 8 વાગે જ ચાલે છે. સો યુ કેન જોઈન સંજયજી. ઓકે, મારી સ્ક્રીન દેખાય છે અમરીશજી? હા પ્રભુજી. ઓકે, તો ગીતા નો બીજો અધ્યાય અને એનું નામ છે ગીતાનો સાર, ઇસેન્સ. આખું ગીતા જે છે 18 અધ્યાયની 700 શ્લોકોની, એને બહુ જ ઓછા શબ્દોમાં, ઓછા શ્લોકમાં બીજા અધ્યાયમાં કવર કરવાનો પ્રયત્ન કર્યો છે ભગવાને. એટલે આપણે બીજા અધ્યાયમાં ઘણા બધા નવા કોન્સેપ્ટ આવશે. એકચ્યુઅલી આ 18 દિવસનો કોર્સ છે ને, પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુએ એટલો અદ્ભુત રીતે ડિઝાઇન કર્યો છે. આજે જ મને કઈ બેતના પાર્ટિસિપન્ટ છે, આઈ થિંક સાયકિયાટ્રિસ્ટ છે, ડોક્ટર બિંદી મોદી, આઈ થિંક, યસ. તેમનો મેસેજ હતો કે આટલા બધા સમયથી સ્પિરિચ્યુઆલિટી વિશે ઘણું બધું જાણવાની ઈચ્છા હતી, પણ એમને જે 2-3 પોઈન્ટ મને મોકલ્યા તો મને પણ લાગ્યું કે ઓહો, આ બધું આપણે કવર કર્યું છે. ઇનફેક્ટ એટલું બધું પીરસવાનું હોય ને, એટલે ઘણી વાર એવું હોય કે થાળી આખી ભરાઈ જાય, આપણે પીરસી દીધું, પછી કોઈ કહે ને કે આ વાનગી બહુ સારી હતી, તો આપણને યાદ આવે, ઓહો અચ્છા આ પણ પીરસી હતી. સમટાઈમ્સ એવું થાય, રાઈટ? તો એમને કીધું એટલે મને લાગ્યું કે નહીં, ખરેખર કોન્સેપ્ટ લેવલ ઉપર એકચ્યુઅલી ભારત દેશ જે છે વિશ્વભરમાં શેના માટે પ્રખ્યાત છે? આમ જોવા જાવ તો ચારે બાજુથી લોકો જે છે એ ભારતમાં શું કામ આવે છે? આમ જોવા જાવ તો ભારતમાં એટલી અમીરી નથી, અથવા બેઝિક ફેસિલિટીઝ બીજા પાશ્ચાત્ય દેશો જેટલી ડેવલપ નથી, રાઈટ? સ્ટીલ પીપલ કમ. શેના માટે? તો કે આધ્યાત્મિકતા માટે. ઇન્ડિયા ઇઝ અ સ્પિરિચ્યુઅલ સેન્ટર ઓફ એન્ટાયર વર્લ્ડ, રાઈટ? અને એ હોવાના કારણે એવું બધું થયું છે કે ઘણા બધા કોન્સેપ્ટ્સની ખીચડી બની ગઈ છે. એટલે કે જે લોકો બાળપણથી ભારતમાં જીવતા હોય એમને પણ ઘણી બધી ક્લેરિટી ના હોય. તો આજે 18 દિવસમાં ઘણી બધી ભાગવતમની ઘટનાઓ, ઘણી બધી બેસિક લેવલના વિચારોની ચોખવટ કરવામાં આવી છે, જેથી કરીને છે ને એકવાર આપણે કોર્સ પૂરો કરીએ ને તો ઘણો બધો હૃદયનો ભાર હળવો થઈ ગયો એવું લાગે. એમ લાગે કે હવે આ ક્લિયર થઈ ગયું, કે આ ફોકસ છે, આ રીતે થાય, આની પાછળનું આ છે. તો લેટસ સી ધેટ. જો જે કંઈ પણ ચિત્ર છે અહીંયા આગળ તમને દેખાશે, એ પિક્ચર બધા કોઈ ફેમસ ચિત્રકારે નહીં, પણ ભગવાનના ભક્તોએ દોરેલા છે. પ્રભુપાદે પોતાના અમેરિકન શિષ્યો પાસે આ દોરાવડ્યા છે, અને એમને તો કોઈ દિવસ જેને કહેવાય ને ભારતીય પોશાક જોયેલા પણ નહીં. એકચ્યુઅલી આપણો પોશાક ભારતીય નથી. હે, શું વાત કરો છો? હા, ધોતી કુર્તા અથવા માતાજીઓ સાડલો પહેરે એ ભારતીય પોશાક નથી. તો ક્યાંનો પોશાક છે? કયા દેશનો પોશાક છે? હે, લલિત કુમાર પ્રભુ કયા દેશનો પોશાક છે? આ ભારતીય પોશાક નથી તો? હરે કૃષ્ણ પ્રભુજી, આધ્યાત્મિક પોશાક છે. આધ્યાત્મિક પોશાક છે. એટલે ધેર ઇઝ અ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. આપણે આગળ જોઈશું, મે બી ઇન ધ 4th ચેપ્ટર, કે ખરેખર આધ્યાત્મિક જગત છે કે જ્યાં આગળ હજી સુધી આપણું સાયન્સ નથી પહોંચી શક્યું. ઇટ્સ ઓલ રાઈટ. પણ ત્યાં આગળ પોશાક આવો પહેરાય છે. એટલે આપણે જે પહેરીએ છીએ ને એ સનાતન જગ્યા જે છે, એટર્નલ પ્લેસ, કે જ્યાં ક્યારેય એ જગ્યાનો નાશ નથી થતો, કે ત્યાં રહેવા વાળાનો ક્યારેય નાશ નથી થતો. એ લોકો જે પોશાક પહેરે છે એ છે. એટલે પ્રભુપાદે વર્ણન કર્યું ને એ લોકોએ ડ્રો કર્યું. પાછળથી એ બધા મહાન ચિત્રકાર બની ગયા, રાઈટ? જબરજસ્ત ફેમસ બની ગયા. પણ એમની પાસે સરસ મુગટ, પછી પિતાંબર, અર્જુનનું બખ્તર છે, કે હાથમાં પહેરેલી મીઠીઓ છે, અને સૌથી મહત્વનું શું છે? તો મોઢાના હાવભાવ, રાઈટ? અહીંયા તમે જુઓ, કૃષ્ણજીની આંખોમાંથી કેટલો પ્રેમ વરસી રહ્યો છે, અને અર્જુનજી એકદમ નિસહાય થઈને ભગવાનની પાસે ઊભા છે. લેટસ સી. તો આપણે શરૂઆત કરીએ. તો ગઈકાલના અધ્યાયમાં આપણે જોયું હતું કે યુદ્ધની શરૂઆત થવા જઈ રહી છે, અને અત્યાર સુધીનું લડાયેલું સૌથી ભયાનક, સૌથી વિકરાળ, સૌથી બીભત્સ યુદ્ધ છે આ, રાઈટ? એટલો બધો ખૂન ખરાબી થઈ છે આ યુદ્ધમાં કે જેટલી આપણે કલ્પના પણ ના કરી શકીએ. વી કાન્ટ ઇમેજિન. આપણે ગઈકાલે વાત થઈ હતી
કે કેટલા કરોડ લોકોનું મૃત્યુ થયું છે આ યુદ્ધમાં? 64 કરોડ. 64 કરોડ. હવે બીજું યુદ્ધ, યસ, સહી વાત છે, સાચી વાત છે. એટલા બધા લોકોનું મૃત્યુ થવું એ કઈ સામાન્ય વાત છે? હા. અને એટલા બધા અશ્વદળ એટલે કે ઘોડાઓ, એટલા બધા હાથીઓ, એટલા બધા પાયદળ, એટલા બધા રથ, એટલે બહુ મોટું યુદ્ધ હતું. પણ એક બહુ જ મહત્વની વાત હતી. ધૃતરાષ્ટ્ર જે છે એના 3 ભાવોની ચર્ચા કરી હતી. ધૃતરાષ્ટ્રના કયા 3 ભાવ હતા એનામાં? ત્યારે પહેલો શ્લોક બોલે છે ત્યારે એનીબડી કેન સ્પીક બાય અનમ્યુટિંગ. હે ને, હું અત્યારે હેન્ડ રેઝ કરવાનું નથી કહેતો, કારણ કે દેન ઇટ મે ટેક ટાઈમ. એટલે જેને પણ આવડે. શંકાસ્પદ, યસ ધ્વનિજી. ભયભીત અને પક્ષપાતી. અને પક્ષપાતી. વાહ, વેરી ગુડ. ધ્વનિજી ક્યાંથી બોલો છો? મહેમદાવાદથી સર. મહેમદાવાદથી, ઓકે. તો તમે આ લખેલું છે કે તમને યાદ છે? ના સર, એટલે લખેલું છે. વેરી ગુડ. તો નોટ બનાવીને બહુ જ ફાયદાકારક છે. આપણે સાથે એકચ્યુઅલી નોટ બી નથી, સ્ક્રીનશોટ લીધેલા છે અને પછી તમારો સેશન પત્યો પછી બધું લર્ન કર્યું હતું રાત્રે સુતા વખતે. વાવ. આવી જ રીતે અમારા એક લલિત કુમાર વેદ પ્રભુ જે છે ને, એ આ રીતે લર્ન કરતા હતા. એમને કેટલી બેચ ભરી આઈ ડોન્ટ રિમેમ્બર, પણ ત્યાં સુધી કાંઈ યાદ નહોતું રહેતું. અને એમને નોટ બનાવી અને એક જ અધ્યાયની નોટ મને મોકલાવી હતી. આઈ થિંક 17 પાનાની નોટ હતી. બધું જ કડકડાટ યાદ. અને એટલી બધી ક્લેરિટી ને એટલો બધો આનંદ આવે ને તમને અંદરથી. એક ભગવાન આનંદ આપે છે. એની વેરી ગુડ પોઈન્ટ. તો ધૃતરાષ્ટ્ર જે છે એક તો શંકાશીલ છે. કેમ ધૃતરાષ્ટ્ર શંકાશીલ છે એના પાછળનું એક કારણ આપણે જોયું હતું. બીજું કોઈ કહી શકશે ધૃતરાષ્ટ્રને કેમ શંકા હતી? આમ જોવા જાવ ને તો સત્તાધારી પક્ષ હતો, બરાબર. આખી પૃથ્વીનું સમ્રાટ પણ એમની પાસે હતું. ધર્મનું ક્ષેત્ર હતું એટલે. હા, યસ, ધોનીજી બોલે છે ને, યસ, યુ આર રાઈટ, કે કુરુક્ષેત્ર જે જગ્યા છે ધર્મ ક્ષેત્ર હતી. અને કાલે આપણે જગ્યાના પ્રભાવ વિશે વાત કરી હતી. દરેક જગ્યાનો એક અલગ પ્રભાવ હોય છે, તમને માનવામાં આવે કે ના આવે. તમે જોજો, તમારી આજુબાજુમાં સમજો કે કોઈ ઇસ્કોન ટેમ્પલ હોય, તમે ત્યાં જાઓ, ત્યાં રોજ સવારે 5 થી 7, 4:30 મંગલા આરતી થાય. 5 થી 7 2 કલાક સુધી બધા બેસીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરે 2 કલાક. તમે ત્યાં જાઓ તો આખું તમને વાતાવરણ અલગ જ લાગે. ઇનફેક્ટ કોઈ ના હોય તો પણ એ ટાઈમે પણ તમને એનું વાઇબ્રેશન અલગ લાગે, રાઈટ. તમારા ઘરમાં જે ખૂણામાં કે જે રૂમમાં તમે અગરબત્તી દીવો કરતા હો, તમે જેને પણ માનતા હો, તમને તેનું વાઇબ્રેશન અલગ લાગે, રાઈટ. એટલે તમે દાખલા તરીકે વિદ્યાલયમાં જાઓ તો ત્યાંનું વાઇબ્રેશન અલગ હોય, અને મદિરાલયમાં જાઓ તો ત્યાંનું વાઇબ્રેશન અલગ હોય, રાઈટ. એટલે આ જે જગ્યા હતી એના વિશે એને શંકા હતી. નહીં તો પાંડવો કરતા ઓલમોસ્ટ 1.5 ટાઈમ્સ એમની સ્ટ્રેન્થ હતી, રાઈટ. બીજું, એમની પાસે બહુ જ જબરજસ્ત યોદ્ધાઓ હતા કે જેને કોઈ પરાસ્ત કરી શકે એવું નહોતું, કે જેને કોઈ હરાવી શકે એવું નહોતું. દાખલા તરીકે દ્રોણાચાર્યજીને પૂછવા જાય છે. કૃષ્ણજી પાંડવોને મોકલે છે યુદ્ધના શરૂઆતમાં કે જાઓ જઈને પૂછ્યા હો કે કોણ આમને કેવી રીતે હરાવી શકાશે. તો એમને સરસ જવાબ આવે છે. હેલો, યસ. તો ભીષ્મ પિતામહને પૂછે છે, સોરી, દ્રોણાચાર્યને પૂછવા મોકલે છે. તો દ્રોણાચાર્ય કહે છે કે જ્યાં સુધી મારા હાથમાં ધનુષ્ય હશે ત્યાં સુધી આખા વિશ્વમાં કોઈ મને પરાજિત નહીં કરી શકે, લડતા હોય ત્યાં સુધી. અને ભીષ્મ પિતામહને કયું વરદાન હતું? કયું વરદાન? ઈચ્છા મૃત્યુ. જયારે ઈચ્છા થાય ત્યારે જ મૃત્યુ થાય. અને કૃપાચાર્ય અને અશ્વત્થામા એ કેવા હતા? અને કર્ણ જે હતો એની પાસે પેલા કવચ ને કુંડળ હતા સૂર્યદેવે આપેલા, રાઈટ. એ પહેરેલા હોય ત્યાં સુધી એનો વધ ના થઈ શકે. અને એવા તો જબરજસ્ત મહારથી શલ્ય જે હતા, બધા જોરદાર. એનીવે, તો એમની હાર તો લગભગ જેને કહેવાય ને સપનું પણ ના આવે. જેવી રીતે પેલું તમને ખ્યાલ છે એક ટાઇટેનિક શિપ બનાવ્યું હતું, તો એની એડવર્ટાઇઝ ઇનફેક્ટ આખા વિશ્વમાં જાહેરાત એવી થઈ હતી કે ધ શિપ ધેટ નેવર સિંક્સ. બરાબર. આ એવું જહાજ છે જે ક્યારે ડૂબી ના શકે. અને આખી દુનિયા જે છે એવું જ માનતી હતી, અને પહેલી જ વારમાં ડૂબી ગયું. એવી જ રીતે જે ધૃતરાષ્ટ્રની સેના છે
એ ધૃતરાષ્ટ્રની સેના જે છે એ હારી શકે એવી કોઈના કલ્પના જ ના આવી શકે, એટલું પાવરફુલ હતું. ને છતાંય ધૃતરાષ્ટ્ર ભયભીત હતો, કારણ કે જે જગ્યાએ આ યુદ્ધ લડાઈ રહ્યું છે એ જગ્યાનો પ્રભાવ એને ખબર હતી. એકચ્યુઅલી ટ્રેનિંગ આપવામાં આવતી હતી પહેલા, જે રાજાના બાળકો હોય ને એમને, તો એને ટ્રેનિંગ આપવામાં આવે. જે કે નો, તમે પોતે પણ થોડાક જો જેવી રીતે મેં તમને કીધું ને, ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય, એમાંની એક કાબિલિયત છે ધૈર્ય. એને આપણે થોડું ડેવલપ કરીએ તો વી ઓલ્સો કેન રિયલાઇઝ કે કોઈ જગ્યા ઉપર જવાથી ક્યાં કેવું થાય છે. થોડી ઘણી, મે બી વી આર નોટ સો કેપેબલ, પણ જેટલું આપણે ઇન્ટરનલાઇઝ કરીએ એટલું આપણને ખબર પડે. તો ધૃતરાષ્ટ્રને ખ્યાલ છે કે આ જગ્યા જે છે કુરુક્ષેત્ર એ સામાન્ય જગ્યા નથી. હા, ત્યાં આગળ અનેક યુગોથી ભગવાનની આરાધના થતી આવી છે. એટલા માટે એ ફેવરેબલ કોને થાય તો કે ધર્મની સાઈડ છે એને. એટલે ધર્મની સાઈડ તો મારા પુત્રો છે નહીં, એટલે એને ભય લાગે છે. બીજું શંકા. શંકા કેમ જતી હતી એને? હરે કૃષ્ણ, અનમ્યુટ કરી શકો છો. ભગવાન સાથે હતા, કૃષ્ણ પાંડવો બાજુ સાથે હતા, ભગવાન. કૃષ્ણ ભગવાન. ઓકે એને ખબર હતી કે આ કૃષ્ણ લીધે જીતશે આ લોકો. ઓકે, યસ. ચિરાગ ઝીંઝુવાડિયાજી, તમારે બોલવાનું છે. ના, બરોબર છે આન્સર. ઓકે, એને શંકા હતી કે ખરેખર કૌરવો જે છે જીતશે કે નહીં જીતે. ભીષ્મ પિતામહ કે દ્રોણાચાર્ય જે છે દિલ દઈને લડશે કે નહીં લડે. અને મારા પુત્રો આજે કુરુક્ષેત્રના પ્રભાવમાં આવીને એ લડવાની ના પાડી દેશે તો શું થશે, રાઈટ? આવો એને શંકા હતી. મારા પુત્રો, કારણ કે પ્રભાવ એવો હોય ને તો ખરાબ માણસ સારો થઈ જાય. જુઓ, જગ્યાના પ્રભાવનું બહુ મહત્વ છે, કારણ કે એ જગ્યા ઉપર તમને સંગતિ મળતી હોય છે. તમને જેવી સંગતિ મળે તમે તેવા થઈ જાઓ છો, રાઈટ? અને ત્યાં આગળ ભલે કોઈ ના હોય, પણ એ જગ્યા ઉપર બીજું કોઈ આવીને ગયું હોય અને એ વ્યક્તિ જેવું હોય એનો પ્રભાવ પડે છે. એક બહુ સરસ ઘટના આવે છે કે શિવજી ને પાર્વતીજી છે જતા હોય છે અને રસ્તામાં એક ઝાડ આવે છે, તો શિવજી ત્યાં પ્રણામ કરે છે. પાર્વતીજી પૂછે છે કે તમે અહીંયા કેમ પ્રણામ કર્યું? તો કે અહીંયા આગળ મારા આરાધ્ય દેવ જે છે ભગવાન, એમનું નામ લેવાવાળા એક ભક્ત અહીંયા આગળ બહુ જ આરાધના કરીને ગયા છે. ઓકે, ત્યાંથી આગળ ગયા, બીજું ઝાડ આવ્યું, શિવજીએ ફરીથી પ્રણામ કર્યું. તો કે કેમ પ્રણામ કર્યું? કે અહીંયા ભવિષ્યમાં કે એક મારા આરાધ્ય ભગવાનના ભક્ત આવીને અહીંયા ભવિષ્યમાં જપ કરવાના છે. કેન યુ ઇમેજિન? એટલે જગ્યાનો બહુ જબરદસ્ત પ્રભાવ હોય છે. તો એટલે ધૃતરાષ્ટ્રને થયું કે મારા પુત્રો લડવાની ના પાડશે તો. અને ત્રીજું શું હતું? સૌથી પહેલા ભયભીત, શંકાસ્પદ, અને ત્રીજું પક્ષપાતી. એટલે પક્ષપાતી હતા, રાઈટ? અને એને મામકા પાંડવાશ્ચૈવ એવું કહે છે, રાઈટ? તો આ ધૃતરાષ્ટ્રની માનસિકતા હતી. બીજી માનસિકતા દુર્યોધનની. દુર્યોધનની માનસિકતા શું હતી? એ શું કાર્ય કરે છે પહેલા અધ્યાયમાં આપણે જોયું. ભગવાને ઓળખી ના શક્યો એ. પહેલા અધ્યાયના સ્પેસિફિક પૂછું છું. એ તો સાચી વાત છે, નથી ઓળખી શક્યો, પણ પહેલા અધ્યાયમાં આપણને આવે છે કે એમના ગુરુ દ્રોણાચાર્યને ટોણો મારે છે, રાઈટ? કે તમારા શિષ્ય, તમે જેને બધું લડવાનું શીખવ્યું એ જ આવીને આખી સેના ઊભી કરી રહ્યો છે, રાઈટ? અને એ રીતે એ જેને કહેવાય ને કે નેગેટિવ ઇન્સ્પિરેશન આપે છે. નેગેટિવ ઇન્સ્પિરેશન એટલે ખરાબ બોલીને એમને તૈયાર કરવા. હા, તો એ કરે છે. અને ત્રીજો મનોભાવ આપણે જોયો હતો. કોણ હતું ત્રીજી? કઈ વ્યક્તિનો મનોભાવ જોયો હતો આપણે? અર્જુનનો. સર, અર્જુનનો. યસ, અર્જુનજીનો શું મનોભાવ હતો? દયા આવે છે એમની, રાઈટ? એનીવે, તો અર્જુનજી યુદ્ધ કરવાની ના પાડે છે, એ આપણે એમનો મનોભાવ જોયો હતો. તો કયા 5 કારણોના કારણે અર્જુનજી યુદ્ધ કરવાની ના પાડે છે? કોણ કહેશે? એમને એક તો આનંદ નતો કે પોતાના ખજાની સામે લડવું એમ. હા, ના, આનંદ નહોતો. હા, આનંદ નહોતો એનું કારણ થોડું બીજું હતું. આનંદ નહોતો એનું કારણ હતું કે કોઈ પણ માણસની પાસે ધન સંપત્તિ હોય, કીર્તિ હોય, તો એને ભોગવવા માટે કોઈ સાથે જોઈએ. દાખલા તરીકે તમે મોટો બંગલો બનાવો અને તમારી સાથે તમારા કુટુંબીજનો કે તમારા મિત્રો આવીને તમને એમ કે વાહ વાહ ભાઈ તે બહુ સરસ ઘર બનાવ્યું, સરસ ભોગવે છે, અથવા તો તારી કીર્તિ બહુ સારી છે, તારી ઇન્ફ્લુઅન્સ બહુ સારી છે, એવું કે તો એને આનંદ થાય. હવે પોતાનું કોઈ જોડે ના હોય તો કેવું લાગે કે સ્વાદ છે પણ સુગંધ નથી, હે ને? એવું થાય. એટલે અર્જુન જે છે એવું કહે છે કે જયારે મારા પોતાના બધા મૃત્યુ પામ્યા હશે પછી આખી પૃથ્વીનું સમ્રાટ પણ શું કરવાનું? એટલે આનંદ નહીં મળે. એટલે એવું કહેતો હતો કે મને આનંદ નથી. પછી બીજું શું કીધું? કુટુંબની પરંપરા. કૌટુંબિક પરંપરાનો નાશ થઈ જશે. આટલા બધા લોકોનો નાશ થશે તો એમના પુત્રોને કોણ શીખવાડશે કે પરંપરા શું છે, શું કરવું જોઈએ, તર્પણ કેવી રીતે થાય?
એનું નાશ થઈ જાય. પછી પાપ કહેવાય, કોઈને મારી નાખવું એ પાપ છે. પાપ કહેવાય છે. યસ, કે આટલા બધા લોકો મૃત્યુ પામશે તો પાપ લાગશે મને, અનંત સમય સુધી મારે નર્કમાં રહેવું પડશે. હવે જો પાપ પુણ્યનો ખ્યાલ છે ને, જેણે શાસ્ત્રનો અભ્યાસ કર્યો હોય અથવા કંઈક શ્રવણમ કર્યું હોય, સાંભળ્યું હોય, એને જ પાપ પુણ્ય ખબર પડે. અથવા તો જે વ્યક્તિ જીવન પછી, એટલે કે આપણું આ જીવન પૂરું થાય એટલે કે મૃત્યુ પછીના જીવન વિશે જેને શ્રદ્ધા હોય અથવા સજાગ હોય, એટલી અવેરનેસ હોય એનામાં કે આ જીવન પછી પણ બીજું જીવન છે, એ જ વ્યક્તિ પાપ પુણ્યનું વિચારી શકે. જેને એવું હોય કે જિંદગી ના મિલેગી દોબારા, રાઈટ, ધેર ઇઝ નથિંગ બિયોન્ડ ધીસ ડેટ. ઇનફેક્ટ દુનિયામાં તમે નહીં માનો, મોટા ભાગના લોકો આવું જ વિચારે છે કે આ લાઈફ પછી શું છે તો કે ખબર નથી. કારણ કે ભારતમાં જે આ શાસ્ત્રો રૂપી ધન છે, આ જે જ્ઞાન છે, એમની પાસે છે જ નહીં. એટલે એ લોકો એવું જ માને છે કે અત્યારે ખાઈ પીને મજા કરી લો. અને આપણા લોકો પણ એમને જોઈને થોડાક જેને કહેવાય ને કે ઉન્મત્ત બને છે. એકચ્યુઅલી ધેર ઇઝ અ કન્ટિન્યુટી, આપણે બીજા અધ્યાયમાં જ જોઈશું. ઓકે, અને પછી શું કારણ હતું? હજુ એક કારણ, ભય. ભય તો નહોતો. અર્જુન ને એમ કહી શકાય કે એને જે કીધેલા કારણો હતા એમાં ભય નહોતો, એટલીસ્ટ. હા, પ્રવીણભાઈ બોલ્યા. ઓકે, અનિર્ણયતા હતી. તો આ 5 કારણો હતા. અર્જુન લડવાની ના પાડે છે. ચાલો આપણે જોઈએ. હવે સિસ્ટમેટિક સ્ટડી આપણે કરી રહ્યા છીએ, એટલે એમાં 2 પ્રકરણ વચ્ચેનું કનેક્શન શું છે એ પણ જોઈએ છે. અને દરેક પ્રકરણના આપણે નાના નાના ભાગ પાડી દઈએ છીએ, તો બહુ જ સરળ થઈ જાય ને, હે ને? એવી રીતે. તો આગળના પ્રકરણમાં સંજયે કીધું હતું કે અર્જુનને લડવું નથી, એટલે ધૃતરાષ્ટ્ર બહુ ખુશ થઈ ગયા કે પાંડવોનો જે મેઇન વોરિયર છે, સૌથી મોટો જેને કહેવાય ને કે મહારથી, એને જ લડવું નથી. તો હવે પાંડવો જો ના પાડી દે લડવાની, તો યુદ્ધ વગર જ મારા પુત્રો જીતી જાય. એટલે ધૃતરાષ્ટ્ર જે છે એ આશા રાખે છે. એટલે એ જોઈને સંજય જે છે એને ખબર પડી જાય છે કે રાજા જે છે ખોટી આશા કરી રહ્યો છે, અને મંત્રીની ફરજ હોય છે કે રાજાને ખોટા રસ્તેથી પાછો વાળવો. એટલે તુરંત કહે છે કે ભાઈ તમે એમ વિચારો છો કે અર્જુન લડવાનો નથી, પણ એની સાથે તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ છે, એ તો એને ચપટીમાં સમજાવી લેશે. એ રીતે આ અધ્યાયની શરૂઆત થાય છે. આપણે એક બહુ જ મોટો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા આગળ. એકચ્યુઅલી બીજો અધ્યાય છે ને એ જરા નંબર ઓફ શ્લોકાની રીતે જોવા જાવ તો વધારે લાંબો છે, એટલે થોડુંક વી મે હેવ સ્પીલ ઓવર. પણ આ એક પોઈન્ટ બહુ મહત્વનો છે. અર્જુનને ભગવાન એવું કહે છે કે તારે તારા સૌથી પ્રિય અને પરમ પૂજ્ય એવા તારા દાદા પિતામહ જે છે એમની સાથે લડવાનું છે. કાલે પણ આપણે જોયું હતું, અર્જુન નાનો હતો. અર્જુનને યાદ આવે છે કે જયારે હું દોડતો કાદવવાળા પગ લઈને આવતો હતો, અને મારા ભીષ્મ પિતામહ જે છે હંમેશા સફેદ કપડાં પહેરતા, તો મારા ખરાબ હાથ પગને જોયા વગર સીધો મને ખોળામાં લઈ લેતા, અને હું એમની દાઢીમાં હાથ ફેરવતા એમને પિતા પિતા અથવા પપ્પા પપ્પા કહેતો હતો. અને એ મને પ્રેમથી સમજાવે, ના હું તારો પપ્પા નથી, હું તો તારો પિતામહ છું. અને એ રીતે એને પ્રેમ કરતા હતા. એટલે કે કેટલો વહાલ કરતા હતા એ મને. અને પેલા ગુરુ દ્રોણ, એમને એમના પુત્રને જે વિદ્યા નથી આપી એ વિદ્યા મને આપી છે. એટલે એમને સૌથી વધારે એટેચમેન્ટ હતું એને ગુરુ દ્રોણ પ્રત્યે. તો આવા બધા. અને બીજી બાજુ જોયું કે મારા કાકાના દીકરાઓ જેમની સાથે ગુરુકુલમાં રહીને અમે અભ્યાસ કર્યો છે, ભલે આતતાઈ છે, આક્રમણકારી છે, પણ છતાંય ગમે તેમ તોય અમે એક લોહીના ને. અને બીજી બાજુ પોતાના સસરાઓ, કાકાઓ, અને ઇવન અર્જુનની પછીના પેઢીના પણ હતા. કોણ કોણ હતું અર્જુનના પછીના પેઢીના લડવા વાળા? હરે કૃષ્ણ. અભિમન્યુ કોનો પુત્ર હતો? પરીક્ષિત. અભિમન્યુ આમનો અર્જુનનો જ. અર્જુનનો પુત્ર, રાઈટ. પછી ઓકે, ઘટોત્કચ. અને તમને બધાને ખબર છે કૌરવોની સાઈડ થી પણ કોઈક હતું જે એમની નેક્સ્ટ જનરેશન નું હતું? હા, દુર્યોધન નો પુત્ર, એનું નામ લક્ષ્મણ હતું. લક્ષ્મણ એ પણ હતો. એટલે આમ તમે જોવા જાવ ને તો તમને કોઈની જોડે તમને એમ કે ભાઈ તમારે લડવાનું છે અથવા ફલાણી વ્યક્તિને મારવાનું છે, અને તમને ઘણા બધા એમ કે આ વ્યક્તિ આટલું ખરાબ કર્યું છે, અથવા તમારું પણ ખરાબ કર્યું છે, અને પેલાનું પણ ખરાબ કર્યું છે, તમને મારવાનું કે તો તમે એક ટાઈમે ચલો તમે સમજો કે તમે પોલીસ હો અથવા ક્ષત્રિય હો, તો તમને લડવાનું કે તમે લડી લો. પણ સૌથી અઘરું શું છે કે તમે જેને સૌથી વધારે રિસ્પેક્ટ કરતા હો, તમે જેને સૌથી વધારે પ્રેમ કરતા હો,
રાઈટ, માન આપતા હો, પ્રેમ કરતા હો. એને જઈને તમારે 2 શબ્દ પણ કહેવાના હોય ને કે જાઓ એને જઈને કહી દો કે આમ ના થાય, તો પણ પેલો માણસ ના જાય, રાઈટ. દાખલા કે એક બાળક હોય, એને બીજા બાળકને જઈને લડવાનું કે તો એ લડી લે, પણ એમ કે તારા પપ્પાને જઈને કે મમ્મીને જઈને આમ કહી દે તો એનું પગ ના ચાલે, એની જીભ ના ચાલે, રાઈટ. તો અર્જુનને જે કામ કરવાનું કહેવામાં આવ્યું છે એ તો સૌથી અઘરું છે. એને તો મારવાના છે, પ્રાણ લઈ લેવાના છે, એના દાદાના, એના ગુરુના, એના ભાઈઓના, એના સસરાના, એના મામાઓના, આ બધાના પ્રાણ લેવાના છે. બહુ જ અઘરું છે. હવે મને કહો કે તમે આવા દાખલા ક્યારે જોયા છે? આપણા શાસ્ત્રોમાં આવા ભરપૂર દાખલા છે. અને એ પણ શેના માટે? અર્જુનને કોણ કહે છે? આ શ્રી કૃષ્ણ કહે છે. એટલે ભગવાન ખાતર લડવા વાળા. એવું નહીં કે હવે આજકાલ તો એવું છે કે જમીનના ટુકડા ખાતર લડવા વાળા બી ઘણા બધા હોય. આજે જે કોઈ પણ કેસ ચાલે છે કોર્ટમાં, એમાંના મોટા ભાગના કેસ, મે બી 70-80% કેસ શેના માટે છે? તો કે જમીનના અથવા જાયદાદના, રાઈટ. એવું નહીં, ભગવાન માટે લડવા, અથવા તો પોતાના જે આદરણીય હોય અથવા પોતાના જે પ્રિય હોય એની સાથે, એનાથી અલગ થવા માટે કે એની સાથે લડવા માટે કે એનું ના માનવા માટે તૈયાર થયા હોય, એવા દાખલા ઘણા બધા છે. કયા કયા દાખલા છે? ચાલો કયો. હેન્ડ રેસ કરવાની જરૂર નથી, જાતે જ કહી શકો છો. પ્રહલાદ મહારાજ કોની સાથે ઝઘડ્યા હતા? એના પિતાની વિરુદ્ધમાં ભગવાનનું નામ લેતા હતા. હા, એટલે એ ઝઘડ્યા નથી, પણ એમના પિતાના આદેશનું એમને પાલન કર્યું. હા, એમના પિતા કે હું જ રાજા છું, હું જ ભગવાન છું, તો કે ના, ભગવાનનું નામ લેતા હતા. યસ, વેરી ગુડ એક્ઝામ્પલ. વિભીષણ બહુ સરસ. વિભીષણ એમના પોતાનો ભાઈ જે છે એ પણ ત્રિલોક વિજયી હતો, રાવણ. એનો પણ આદેશ નથી માન્યો, રાઈટ. પછી હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દિવ્યાંગજી બોલો. પ્રભુજી, દશરથ મહારાજે એમના સૌથી આમ પ્યારા પુત્ર કહેવાય રામ ભગવાનને એવું કહેવું પડ્યું કે વનવાસ માટે જાઓ, તો એ આવે આમ ઉદાહરણ? હા, ઓકે. ભગવાન રામને પણ ભગવાન રામ માટે એમને જેને કહેવાય કે આવો નિર્ણય લેવો પડ્યો. યસ. વાલી અને સુગ્રીવ. હા, બંને ભાઈ હતા. અને એમાં કોણે આ નિર્ણય લેવો પડ્યો હતો? આ કડવો સુગ્રીવને. પોતાના મોટો ભાઈ વાલી બી બહુ પાવરફુલ હતો, રાઈટ. એની પણ અગેન્સ્ટમાં જવું પડ્યું. યસ. પછી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યાદવ કુળમાં અંદર બધા એકબીજા સાથે લડીને, હા, પણ એ ભગવાન માટે નહીં. આપણે એવા દાખલા જોઈએ છે કે જે ભગવાન માટે હોય, રાઈટ. હા, દિગ્નેશજી હેન્ડ રેઝ કર્યો છે, તમે બોલી લીધું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. ભગવાન કૃષ્ણના જીવનમાં જ એમણે એમના મામા કંસની સામે લડવું પડ્યું હતું. હરી બોલ. યસ, વેરી નાઇસ. પછી બીજું એક ઉદાહરણ પણ કહીશ. ભગવાન પરશુરામના જીવનમાં એમના પિતાએ એમને આદેશ આપ્યો હતો કે એમને માતાનો વધ કરવો. એટલે એવી રીતે એ પણ કદાચ ઉદાહરણ અહીંયા પેલું થાય. હા, રાઈટ. તો આવા ઘણા બધા દાખલા છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. પ્રભુજી, શંકર ભગવાને ગણપતિજીનું માથું અલગ કરી દીધું. એ આમ જોવા જાવ તો એકદમ બંધ નથી બેસતું, પણ ઇટ્સ ઓલ રાઈટ. ઓકે. પ્રભુજી, કૃષ્ણ ભગવાને પોતાની માસીને મારી નાખી, પૂતના માસી. ઓકે, એ એક્ઝેક્ટ નથી બેસતું. પ્રભુજી, બ્રાહ્મણ પત્નીઓએ પેલા કૃષ્ણના ગોપાળો માટે પતિની વિરુદ્ધ થઈને એમને આપી દીધો તો પ્રસાદ. રાઈટ. એકદમ પરફેક્ટ. તો એ પણ સાચી વાત છે. તો આ બધા દાખલા છે. દાખલા તરીકે પ્રહલાદ મહારાજની આપણે વાત થઈ ગઈ. પછી હરિયાશ્ચર અને બહુલાશ્ચર, આ જે છે એ દક્ષ પ્રજાપતિના પુત્રો હતા, હજારોની સંખ્યામાં, મે બી 10,000 and 1,000, રાઈટ. અને એમનું જયારે ઉત્પન્ન કરે છે, અને સૌથી પહેલા હરિયાશ્ચર, રાઈટ. તો એ લોકો એને પહેલા એવી પ્રણાલી હતી કે એમને શાસન આપતા પહેલા, ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ પહેલા એમને તપ કરવાનું કહેવામાં આવે, તો જેથી કરીને એ લોકો તપનું મહત્વ સમજે અને પછી જીવનના અંતમાં ફરીથી તપ કરીને પોતે સફળ જીવન જીવી શકે, રાઈટ. તો એમને તપ કરવા માટે મોકલે છે. ત્યાં નારદ મુનિ મળે છે,
આઈ થિંક 10,000. તો નારદ મુનિ કહે છે કે જીવન શેના માટે છે, એટલે એકદમ સ્તબ્ધ થઈ જાય છે. અને પછી નારદ મુનિ સમજાવે છે, અને એ બધા જ જે છે એ એમના પિતાને કહે છે કે અમારે તો ગૃહસ્થાશ્રમ નહીં જઈ શકે. દક્ષ પ્રજાપતિનું કામ હતું કે પ્રજાનું વૃદ્ધિ કરવાની. તો પછી બીજા બહુલાશ્ય કરીને ઉત્પન્ન કરે છે ને એ જાય છે. એમને પણ નારદ મુનિ જે છે આ રીતે ઉપદેશ આપે છે કે તમારા મોટા ભાઈઓ શું કર્યું તમને ખબર નથી? એટલે કે ના, તો કે આવું છે કે જીવનનું મહત્વ શું છે નહીં સમજ, અને એ જતા રહે છે. તો પોતાના પિતાની આજ્ઞાનું પાલન નથી કરતા. એમના પિતા કહે છે કે ભાઈ તમે પ્રજોત્પત્તિ કરો, તો એ લોકો કહે છે કે ઓહો, મનુષ્ય જીવનનું મહત્વ હવે ખબર પડી જાય, વી કાન્ટ ડુ ધીસ. એવી રીતે ચતુષ્કુમારો, શું નામ છે ચતુષ્કુમારોનું? 4 કુમારો છે. સનક, સનાતન, પછી સુનંદન અને સનત કુમાર, રાઈટ? તો આ 4 જે છે એકચ્યુઅલી એમને યોગ બળથી, સિદ્ધિના બળથી પોતાનું આયુષ્ય જે છે 5 વર્ષનું જ રાખ્યું છે, એનાથી વધતા જ નથી. કે વધીએ તો વિકાર આવે ને મનમાં, એટલા મહાન છે. અને બ્રહ્માજી એમને ઉત્પન્ન કરે અગેન પ્રજોત્પત્તિ માટે. એમને 2 હાથ જોડીને કહ્યું હતું કે તમે અમારા પિતાશ્રી છો અને તમારી આજ્ઞા અમારે માનવી જોઈએ, પણ અમને જીવનનું મહત્વ સમજાવી ગયું છે, એટલે અમે પ્રજોત્પત્તિમાં આગળ નહીં કરી શકીએ, રાઈટ? તો પિતાનું આજ્ઞાનું પાલન નથી કર્યું. પછી નેક્સ્ટ, મોટો ભાઈ નાનો ભાઈ, તો રાવણ ને વિભીષણ તમે કીધું જ છે. હા, ગુરુ અને શિષ્ય, એમાં શુક્રાચાર્ય અને બલિ મહારાજ, એ ઘટના બધાને ખબર છે કે નહીં? હા, બહુ સરસ ઘટના છે, પણ હવે વી હેવ વેરી શોર્ટ ટાઈમ. પણ બલિ મહારાજ જે છે એ બલિ મહારાજ એ અસુર કુળમાં જન્મ લીધો હોય છે, અને એટલા બધા પાવરફુલ. કેમ પાવરફુલ? તો એમના ગુરુ જે હોય છે ને શુક્રાચાર્ય, એનું એમને શરણું લીધેલું હોય છે. અને શુક્રાચાર્ય પાસે એક વિદ્યા હોય છે. શું નામ છે એ વિદ્યાનું? સંજીવની. મૃત સંજીવની વિદ્યા. મૃત સંજીવની. ઓહો, આ તો હજી સાયન્સે શોધ્યું જ નથી. એકચ્યુઅલી આપણા શાસ્ત્રોમાં ઘણું બધું છે જે હજી સાયન્સે શોધવાનું બાકી છે. જ્યારે અંગ્રેજો અથવા તો બહારથી ઘણા બધા લોકો ભારતમાં આવ્યા, તો કે તમારા શાસ્ત્રો તો બધા માઇથોલોજી છે. કે વિમાનમાં ઉડીને શ્રીલંકાથી, એટલે લંકાથી ભગવાન રામ આવ્યા પુષ્પક વિમાનમાં અયોધ્યા, તો કે કોઈ વસ્તુ ગ્રેવિટીની અગેન્સ્ટમાં કઈ ફ્લાય કરે? અને પછી અનેક વર્ષો પછી જ્યારે વિમાન શોધાયા ત્યારે અમને માન્યું કે ના, આ પણ શક્ય છે. અને હજી તો એવા વિમાન છે જ નહીં કે જે આપણા શાસ્ત્રોમાં વર્ણન છે, ભાગવતમમાં વર્ણન છે. એનીવે, તો એવું ઘણું બધું છે. અને જે બલિ મહારાજના ગુરુ છે એની પાસે મૃત સંજીવની હતી, એટલે જ્યારે પણ લડવા જાય દેવો સાથે, એટલે દેવો એમના રાક્ષસના જે સૈનિકો હોય એને મારી નાખે, અને પછી શુક્રાચાર્ય મંત્ર ભણીને આમ પાણી છાંટે, બધા જીવતા થઈ જાય. એટલે જે મારતા ઓછા પડે એમ. અને છેવટે બલિ મહારાજ છે 3 લોક પર વિજય હાસિલ કરે છે, સ્વર્ગ લોકના પણ અધિપતિ બની જાય છે. પણ પછી અમને એવું થાય છે કે ભાઈ આ તો જે બન્યો એ તો બળના જોરે બન્યો, પણ એકચ્યુઅલી સ્વર્ગના અધિપતિ બનવા માટે યજ્ઞ કરવા પડે, રાઈટ? દાખલા તરીકે ઇન્દ્ર હોય તો ઇન્દ્રે 100 અશ્વમેઘ યજ્ઞ કરે. હરે કૃષ્ણ, મ્યુટ રાખજો તમારું બેકગ્રાઉન્ડ. તો એ યજ્ઞ ચાલુ કરાવે છે, અને ત્યારે બહુ સરસ ઘટના બને છે કે દેવોના માતા જે છે એ તપ કરે છે. એ ઘટના આપણે પછી ક્યારેક ડિટેલમાં જોઈશું. અને ભગવાનની પાસે આશીર્વાદ, પેલું શું કહે કે વરદાન માગે છે કે મારા પુત્રનું રાજ્ય પાછું મળે, ને કે બલિને મારી નાખો. ભગવાન કહે છે ના, કે એને મારી ના શકું, કે કારણ કે પ્રોટેક્શનમાં છે, એક સાચા તપસ્વી બ્રાહ્મણના પ્રોટેક્શનમાં છે. પણ કે હું તારા માટે કંઈક વ્યવસ્થા કરીશ. એટલે ભગવાન વામનજી બનીને આવે છે, અને એ જોઈને એટલા બલિ મહારાજ ખુશ થઈ જાય છે કે હા, આવો વ્યક્તિ તો ક્યારેય જોયો નથી, કે બાળક બ્રાહ્મણ એની પૂજા કરે છે, પછી કે માં જે માગે આપું તને. હા, અને કાનમાં એમના ગુરુ કહે છે અરે આને ના આપતા. કેમ? તો કે આ તો કે નારાયણ છે, સાક્ષાત વિષ્ણુ છે, બધું જ લઈ લેશે તારી પાસેથી. અને બલિ મહારાજ હસે છે. હા, કેમ હસે છે ખબર છે? બલિ મહારાજ કેમ હસે છે? કેમ સ્માઇલ આપે છે? એનીબડી કેન ગેસ? મેં સમર્પણ કર્યું છે એટલે મારે આપવું જ પડશે એવું કહે છે બલિ મહારાજ. મેં સમર્પણ કર્યું છે હવે નારાયણ આપીશ, મારે આપવી જ પડશે હવે. એને એવું લાગ્યું કે મારી પાસે ખુદ ત્રિલોકનો નાથ આવ્યો છે માગવા માટે. હા, ઓકે, બહુ સરસ. ત્રિલોકનો નાથ આવ્યા છે તો હું કેમ ના આપું? એટલે તમે જે આપણે કોન્ટેક્સમાં અર્જુને જે કરવું પડ્યું હતું, અર્જુને પોતાના ગુરુને મારવા પડ્યા હતા, અને અહીંયા આગળ જે ગુરુ જેની મૃત સંજીવની વિદ્યાથી
જેને ત્રણેય લોકનું સામ્રાજ્ય પ્રાપ્ત થયું છે, એ ગુરુની પણ અવજ્ઞા કરવી પડે છે કે સામે સાક્ષાત ત્રિલોકના નાથ છે, હું ના પાડું? અને હું કોણ? બલી મહારાજ કોણ? જલ્દી એમનું કુળ યાદ કરો. એમના પિતાનું નામ શું? બલી મહારાજના પિતાનું નામ પ્રહલાદના પુત્ર ને? હા, પ્રહલાદના પુત્ર, પણ નામ વિરોચન મહારાજ. બરાબર ને? એટલે મારા પિતા વિરોચન, મારા દાદા પ્રહલાદ મહારાજ, એ બધા આવા ભક્ત, અને એ જેમની ભક્તિ કરતા હતા, એ સાક્ષાત મારી પાસે માગવા આવે તો પ્રાણ પણ કાઢીને ત્યજી દઉં કે ગુરુ મહારાજ આમાં વચ્ચે ન આવશો. રાઈટ? બહુ અઘરું છે. તમે જેના ઉપકાર તળે એકદમ દબાયેલા હો એ વ્યક્તિને ના પાડવી. રાઈટ? ઓકે, નેક્સ્ટ. હા, આ તો દાખલો કીધો કે કૃષ્ણ બલરામને ભૂખ લાગી હોય છે ને જાય છે, બ્રાહ્મણો યજ્ઞ કરતા હોય છે, બ્રાહ્મણો કે હજી આહુતિ આપવાની બાકી છે, જાઓ. અને પછી એમની પત્નીઓ પાસે જાય છે, એમની પત્ની બધું જ લઈ આવે છે. અરે કે આહુતિ કોના માટે છે? ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સુરો ભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. 5.29. રાઈટ? એટલે કે બધું જ ભોગવવા વાળા જે છે, બધા જ યજ્ઞોના જે ભોગતા છે, એ આવ્યા છે ને કે તમે જે આહુતિની વાત કરો છો. રાઈટ? એટલે પોતાના પતિની અવજ્ઞા કરે છે. અને એવી રીતે આ બીજા બધા દાખલા છે, અને હું તમને કહીશ આગળ. ગોસ્વામીઓના દાખલા છે. રઘુનાથ દાસ ગોસ્વામી, એમના પિતા આખા ભારતના સૌથી મોટા જમીનદાર હતા. મહિનાની 20 લાખ રૂપિયાની આવક હતી એમને. રાઈટ? હી લેફ્ટ એવરીથિંગ. કારણ કે કૃષ્ણજી જયારે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા, કૃષ્ણજી માત્ર 500 વર્ષ પહેલા ફરીથી આવ્યા છે. એમનો પ્રચંડ અવતાર હતો, ભક્ત સ્વરૂપે, એટલે બધાને ખબર નથી, પણ એમને એમની સેવા કરવા માટે છોડ્યું છે. રાઈટ? બંગાળ કરીને એક આખું દેશ હતો. અત્યારે જે પશ્ચિમ બંગાળ છે એ વત્તા બાંગ્લાદેશ છે, બંને ભેગું થઈને એક આખો દેશ હતો. એનો નવાબ હુસેન જે છે એનો રૂલર હતો, અને એના મુખ્યમંત્રી જે છે સનાતન ગોસ્વામી, અને નાણામંત્રી જે છે રૂપ ગોસ્વામી. એમને પણ ભગવાન માટે બધું છોડ્યું છે. રાઈટ? લક્ષ્મણજીને તો કંઈ આદેશ નહોતો વનવાસ જવાનો, છતાંય ભગવાન માટે એ પોતાની પત્ની ઉર્મિલાને મૂકીને જાય છે. રાઈટ? 14 વર્ષ સુધી ઊંઘતા નથી રાત્રે. રાઈટ? એવા લક્ષ્મણજી. ભરતજી, એમને તો શાસન આપવામાં આવ્યું હતું, છતાંય બધું છોડી દે છે. ના. અને આપણા બધા જેની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, ભગવદ્ ગીતા યથારૂપ જેમને આપી, એવા શ્રીલા પ્રભુપાદ, એમને પણ 70 વર્ષની વયે જયારે માણસ બહાર જવાનું વિચારતો હોય, 2 વાર જવું કે ના જવું, ત્યારે એ કાર્ગો શિપમાં બેસીને, જલદૂત નામનું કાર્ગો શિપ એટલે કેવું શિપ ભાઈ? કોઈને ખ્યાલ છે? કાં તો ગેસ કરી શકો? કાર્ગો ટ્રેન હોય છે, કાર્ગો શિપ એટલે માલ સામાન ભરીને જવાનું, માલ સામાન લઈ જવા માટે. માત્ર માલ સામાન લઈ જવાનું. એમાં રહેવા ખાવાની કઈ સારી સગવડ ન હોય. એમાં બેસીને, કારણ કે ખિસ્સામાં હતા માત્ર 40 રૂપિયા. યસ, દીપક, દિગ્નેશજી, કઈ એડ કરવું છે? બોલો. એમાં સાહેબ હરે કૃષ્ણ, આપણે પેસેન્જરશિપ જેવી કોઈ વ્યવસ્થા એમાં હોય નહીં. અને કાર્ગો એટલે માલ સામાન, પક્ષી, પ્રાણી, એમાં કઈ વ્યવસ્થા ન હોય. એમ કદાચ આખા શિપ મોટું હોય, પણ એમાં 2-3 વ્યક્તિ ખાલી ચલાવવા વાળા અને રિપેર કરવા વાળા વ્યક્તિઓ એટલા જ હોય. એટલે એમાં તમને ખાવા પીવાનું મળે ના મળે, બેસવાની જગ્યા ઉભા રહે, એ બધું એટલે ખૂબ વિકટ પ્રવાસ, વિકટ પરિસ્થિતિ હોય. સાચી વાત છે. અને દાખલા તરીકે પેલી ગુડ્સ ટ્રેન જતી હોય તો તમે અવાજ સાંભળ્યો છે? ખટ. અને તમે બીજી કોઈ આપણી રાજધાની કે કોઈ ટ્રેન જતી હોય તો કેવી સ્મૂથ જતી હોય. રાઈટ? અંદર બેસવા વાળાને ખબર પણ ના હોય. ત્યારે ગુડ્સ ટ્રેનમાં તો ઝાટકા આવતા હોય. રાઈટ? તો 70 વર્ષની વયે ગયા, અને વચ્ચે એવું તોફાન આવ્યું જબરજસ્ત, જે ન ભૂતો ન ભવિષ્યથી. 2 હાર્ટ એટેક આવ્યા એમને, પણ એમને એમના ગુરુનો આદેશ હતો એટલે ગયા. અને ત્યાં આગળ જઈને પણ 1-2 વર્ષ સુધી તો કોઈ સફળતા નહીં, કોઈ આવે નહીં. કોણ સાંભળવા આવે? તમે જુઓ, ભારતમાં પણ કોઈને રસ ઓછા હોય તો અમેરિકામાં એ સમયે કોણ સાંભળવા આવે? તો ટોમ્કિન્સન પાર્કમાં બેસીને 4 કલાકે હરે કૃષ્ણનું કીર્તન કરતા હતા. રાઈટ? એટલે બધો જ ત્યાગ કર્યો છે. નહીં તો એ વૃંદાવનમાં રાધા દામોદરમાં વ્યવસ્થિત 12 વર્ષથી સેટ હતા. ધાર્યું હોત તો મોટો મઠ બનાવીને પોતે તો ભગવત ધામ જવાના જ હતા. એમને કીધું હતું કે નોટ અ સિંગલ મોમેન્ટ ઇન માય લાઈફ આઈ હેવ ફોરગોટન કૃષ્ણ. 1 સેકન્ડ માટે પણ હું કૃષ્ણને ભૂલ્યો નથી. તો એમને તો કઈ પ્રોબ્લેમ જ નતો, પણ એમને બીજા માટે થઈને ત્યાગ કર્યો. નહીં તો અમેરિકા જવું એ ત્યાગ હતો. તો આવા બધા બલિદાનો ઘણા બધા લોકોએ આપેલા છે. તો બીજા અધ્યાય જે છે એની 5 મુખ્ય ભાગ છે. અર્જુનની અનિર્ણાયકતા, શરીર અને આત્માનું વિશ્લેષણ. ધીસ ઇઝ ધ બેસિક કન્સેપ્ટ ઓફ સ્પિરિચ્યુઆલિટી. રાઈટ? એ આપણે જોશું. પછી આપણી નિયત ફરજો, નિષ્કામ કર્મયોગ અને સ્થિત પ્રજ્ઞાના લક્ષણો. થોડા શબ્દો નવા લાગે, જસ્ટ બેર વિથ મી. અને ચોક્કસ
તમે જો ધ્યાનથી સાંભળશો અને શરણાગતિપૂર્વક એને અટેન્ટિવલી એન્ડ સબમિસિવલી, then definitely Krishna within our hearts, આપણા બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે વસેલા છે, ચોક્કસ આપણને પ્રકાશ આપે છે. then we'll know. બહુ સરસ શ્લોક છે. ચાલો કોણ બોલશે? સાંભળવો પણ ગમે એમ લાગે કે સાંભળ્યા જ કરીએ એવો શ્લોક છે. કાર્પણ્ય દોષો ત્વમ ધર્મ સમૂઢ ચેતા. કાર્પણ્ય દોષો અહીંયા વંચા છે. ઉપહત સ્વભાવ, ઉપહત સ્વભાવ પૃચ્છામિ ત્વમ ધર્મ સમૂઢ ચેતા. યત શ્રેયસ સ્યાન્નિ નિશ્ચિતમ તન્મય શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. એહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. બહુ જ ઇમ્પોર્ટન્ટ શબ્દો છે આ શ્લોકમાં. આ શ્લોકને ભગવદ્ ગીતાનો સાર શ્લોક કહેવામાં આવે છે. ભગવદ્ ગીતાનો સાર શું છે? એક જ શબ્દમાં ભગવદ્ ગીતાને કહેવી હોય તો કયા શબ્દમાં કહી શકાય? કોઈ જૂની બેચના પાર્ટિસિપન્ટને યાદ છે? ભગવત શરણાગતિ. ભગવત શરણાગતિ. યસ, શોભા માતાજી, અમરેશ પ્રભુ. તો એ ભગવત શરણાગતિ છે એ આ શ્લોકમાં આવે છે. કારણ કે વ્યક્તિ જો શરણાગત ના થાય તો એને જ્ઞાન સાચું મળતું નથી. શ્રીલા પ્રભુપાદ એક વાર કહે છે કે મારા અમેરિકા ગયા પહેલા ભગવદ્ ગીતાના સેંકડો સંસ્કરણ, એટલે કે હંડ્રેડ્સ ઓફ એડિશન્સ ઓફ ભગવદ્ ગીતા વેર અવેલેબલ ઇન ધ અમેરિકન માર્કેટ, રાઈટ? એવું નથી કે ભગવદ્ ગીતા પ્રભુપાદ ગયા એને જ લઈને ગયા, હંડ્રેડ્સ ઓફ એડિશન્સ. પણ પ્રભુપાદ કહે છે ધેર વોઝ નોટ અ સિંગલ ડિવોટી ઓફ કૃષ્ણ. એક પણ ભક્ત નહોતો. અને આ જે યથારૂપ ગઈ અને 10,000 શિષ્યો એમની પાછળ આવેલા, બધું ત્યજીને. અને ઇન્દિરા ગાંધી એ વખતના પ્રાઇમ મિનિસ્ટર સાથે એમનું મીટિંગ હોય છે, કારણ કે એમને વિઝા જોઈતા હોય છે, વિઝા કે એટલીસ્ટ એમને રહેવા દે એના માટે. તો ઇન્દિરા ગાંધી કહે છે કે બહુ જ ઓછી મીટિંગ હોય ને, થોડીક મિનિટોની જ હોય. ઇન્દિરા ગાંધી સીધો પ્રશ્ન પૂછે છે કે આ CIA ના એજન્ટ નથી એની શું ખાતરી? CIA તમને બધાને ખબર છે ને, CIA કોણ છે? હરે કૃષ્ણ. અમેરિકાની જાસૂસી સંસ્થા. હા, અમેરિકાની જાસૂસી સંસ્થા. તો એના એજન્ટ નથી એની શું ખાતરી? કારણ કે એ વખતે છે ને પેલું કોલ્ડ વોર ચાલતી હતી, તમને બધાને ખ્યાલ હોય તો. રશિયા અને અમેરિકા વચ્ચે, બોથ વેર પાવર સેન્ટર્સ ઓફ ધ વર્લ્ડ. અને ઇન્ડિયા વોઝ ઓન વિચ સાઇડ? ભારત જે છે રશિયા બાજુ હતું. રશિયા બાજુ હતું. એશિયન કન્ટ્રીઝ છે એટલે. હા, એટલા. અને એટલે બહુ સરસ ટાઈપ હતું. તો એને શંકા હતી કે આ શત્રુના એનો તો નહીં હોય, એટલે એને પૂછે છે. તો પ્રભુપાદ જે છે ખડખડાટ હશે છે. રાતના 3 વાગે ઉઠે છે. હા, રાઈટ. તો કે પ્રભુપાદ કહે છે કે તમને CIA ના એજન્ટ શું કામ લાગે છે કે આ લોકો જે છે એ રોજ સવારે 3 વાગે ઉઠે છે, ઠંડા પાણીથી નાહીને મંગલ આરતી કરે છે, પછી 2 કલાક હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે છે, ભગવદ્ ગીતાના ભાગવતમના શ્લોકો એ બોલે છે, સાંભળે છે, વાંચે છે. અને એમનું જે બધા જ જે પેલા ખાવા પીવાનું ને બધું છે એકદમ બદલાઈ ગયું છે. અને આ લોકો, ઇન્દિરા ગાંધી એક પણ પ્રશ્ન પૂછ્યા વગર સાઇન કરી દે છે કે બધાના વિઝા પાસ કરી દો, રાઈટ? સો ઇટ ઇઝ લાઈક ધેટ. તો શરણાગતિ જે છે અહીંયા આગળ આપેલી છે, એ શરણાગતિ ભગવદ્ ગીતાનો સાર છે. When we become the devotee of Lord, then we understand his message very clearly, right? પ્રપન્નમ, આ શબ્દ વારે વારે આવશે. આ શ્લોકમાંનો એક સૌથી મહત્વનો શબ્દ છે પ્રપન્નમ. પ્રપન્નમ એટલે કે શરણે જવું, રાઈટ? ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને અર્જુનજી જે છે એ, દાખલા તરીકે આપણે ડોક્ટર પાસે જઈએ અને આપણે કહીએ જ નહીં, આપણે એમ કહીએ કે ડોક્ટર તમે જ જાણી લો, તો ડોક્ટરને શું ખબર પડે? માથું દુખે છે, પેટ દુખે છે, શું થાય છે કેમ ખબર પડે? પૂરેપૂરું કહેવું પડે ને. અર્જુનજી જે છે બિલકુલ શરમ વગર, સંકોચ વગર બધું જ પ્રોબ્લેમ કહી દે છે. જુઓ, 18 અક્ષોની સેના ઊભી છે અને બધા જ એના સમોવડિયા પણ ઊભા છે અને બધા સાંભળી પણ રહ્યા છે, એમ સમજો તમે, રાઈટ? કે અર્જુન એવું કહે કે મારામાં કાયરતા આવી ગઈ છે, કાર્પણ્ય દોષો. તો એને એવું લાગે કે આ બધા સાંભળશે તો મારી ઉપર હસશે, મારી ઠેકડી ઉડાવશે. પણ ના, ભગવાન પાસે જઉં છું તો કે એકદમ સાચું બોલવાનું. બીજી વાત, અત્યાર સુધી છે ને અર્જુનજી એક મિત્ર તરીકે કૃષ્ણ સાથે વાત કરતા હતા, રાઈટ? અને
કૃષ્ણ જે છે એ કયો રોલ પ્લે કરી રહ્યા છે અત્યારે? કઈ ફરજ બજાવી રહ્યા છે? સારથી તરીકે. તો અર્જુનજીએ શરૂઆતમાં શું કીધું કે હે અચ્યુત, આ રથને 2 સેનાઓની વચ્ચે લઈ જાઓ. રાઈટ? એ વખતે તો એકદમ જાણે પોતે રથી અને સારથીને હુકમ આપે ને કે ચલો જમણી બાજુ લઈ જાઓ, ડાબી બાજુ લઈ જાઓ. તમે દાખલા તરીકે ડ્રાઈવર તમારી સાથે હોય તો તમે કહો ને કે હવે આમ લઈ જાઓ તેમ લઈ જાઓ, એવી રીતે. અને અર્જુનજી એવી રીતે કહે છે. પણ જ્યારે બંને બાજુ એને જોયું, દાદાને જોયા, ગુરુને જોયા, ભાઈઓને જોયા, મામાઓને જોયા, સસરાઓને જોયા, ત્યારે પછી એ આખું પોઝિશન ચેન્જ કરે છે. આ એક જબરજસ્ત ટ્વિસ્ટિંગ મોમેન્ટ છે ને. આ ક્ષણને ખાલી સમજી લઈએ ને તો ભગવદ્ ગીતા સમજવી બહુ સરળ થઈ જાય. જેને કહેવાય ને કે હિસ્ટોરિક મોમેન્ટ, ઐતિહાસિક ઘડી છે. માત્ર અર્જુનના જીવનમાં નહીં, આપણા બધાના જીવનમાં. આ ઘડીએ અર્જુને જે ભાવ ગ્રહણ કર્યો, એ ભાવના કારણે ભગવદ્ ગીતા ધરાતલ પર ઉતરી, અને એ ભાવના કારણે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ ભગવદ્ ગીતાને સાંભળવા. અર્જુનજી એમની પોઝિશન ચેન્જ કરે છે. એ મિત્રમાંથી શિષ્ય બને છે. શિષ્યસ્તે અહમ, હું શિષ્ય છું. સાધી મામ ત્વામ પ્રપન્નમ, તમારે શરણે આવું છું. ત્વામ એટલે તમારે. રાઈટ? ધીસ ઇઝ અમેઝિંગ. રાઈટ? અને કૃષ્ણજી, તમે આમાં આપણે બધા શ્લોક નથી લેતા લેવલ 1માં, પણ તમે વાંચો. જે હેતલ માતાજીએ શ્લોક વાંચ્યા હતા, રાઈટ? અને મનીષા માતાજીએ અનુવાદ. તો તમને યાદ આવે છે કે કૃષ્ણજી જે છે સ્માઇલ આપે છે. કેમ સ્માઇલ આપે છે? કે ભાઈ હમણાં સુધી તો મારો મિત્ર બનીને વાતો કરતો હતો, સમોવડીઓ બનીને, અને હવે કેવો તરત જ શિષ્ય બની ગયો. ભગવાન એને જેને કહેવાય ને કે મંદ રીતે હાસ્ય કરીને આવકારે છે. અને શું પૂછે છે? એ પૂછે છે કે ભાઈ યત શ્રેય. હવે આ શબ્દ પણ ઇમ્પોર્ટન્ટ છે, શ્રેય. અને તમને ચોક્કસ ખબર છે, નિશ્ચિતમ બ્રુહિતન્મે, તમને મારું શ્રેય ચોક્કસ ખબર છે. શ્રેય એટલે કે કલ્યાણ, રિયલ બેનિફિટ. રાઈટ? હવે આપણે બધા જે છીએ ને, આપણને આપણું કલ્યાણ ખબર નથી હોતી. તો શ્રેયનો એક વિરોધી શબ્દ છે. એ જાણો ને તો તમને શ્રેયનો અર્થ ખબર પડે. શ્રેયનો વિરોધી શબ્દ કયો છે? આગળની બેચના પાર્ટિસિપન્ટ માટે ઓપન ક્વેશ્ચન. તો પ્રેય એટલે શું અને શ્રેય એટલે શું? શ્રેય એટલે લાંબા ગાળાનો ફાયદો, અને પ્રેય એટલે ટૂંકા ગાળાનો ફાયદો. એના સિવાય બીજું કઈ એડ કરવું છે? આ તો સાચું જ છે. શ્રેય એટલે કલ્યાણકારી. કલ્યાણકારી. અને પ્રેય એટલે કે તમને ઇમિડિયેટલી સારું લાગે, પણ સારું હોય નહીં. દાખલા તરીકે બાળક હોય, એને આઈસ્ક્રીમ ખાવો હોય, તો એને બીજા કોઈને કહે તો એના કાકા કે બીજા કોઈ દૂરના પડોશી તો એ અપાવી દે. પણ પપ્પાને કહે તો પપ્પા ના અપાવે. કેમ કે અરે ભાઈ, શિયાળો ચાલે છે, હજી 2 દિવસ પહેલા જ તો તને દવા આપી છે, તારું સારું એમાં નથી. રાઈટ? તો એવી રીતે એટલે આ એક બહુ જ મહત્વની વાત છે જે આપણે અર્જુનજી પાસેથી શીખવાની છે. કે આપણે જે છીએ ને એ બાળક જેવા છીએ કે આપણને આપણું સારું નથી ખબર હોતી. જનરલી આપણે એવું વિચારીએ, ભગવાન મને બહુ સંપત્તિ આપી દો ને તો સારું, ભગવાન મને બહુ કીર્તિ આપી દો ને તો સારું, ભગવાન મારો આ રોગ મટાડી દો ને તો સારું, ભગવાન સુંદર પત્ની આપી દો તો સારું, ભગવાન કીર્તિ આપો તો સારું. પણ અર્જુનજી જે છે એવું નથી કહેતા કે મને વિજય અપાવી દો અથવા તો મને અહીંયાથી સાધુ બનવાની પરમિશન આપો. ના, અર્જુનજી કહે છે મારું જે કલ્યાણ હોય એ તમને ચોક્કસ ખબર છે, તમે મને એ કહો. ડિસિઝન ઇઝ given in the hands of Krishna. ભગવાનના હાથમાં મૂકી દેવાનું. આપણે એવી પરિસ્થિતિમાં હોઈએ કે આપણે કાંઈ નક્કી ન કરી શકતા હોઈએ, અથવા તો આપણને એમ લાગતું હોય આ મારું સારું છે પણ આવું થતું નથી, તો એવું કહેવાનું આ કરો? ના, અર્જુનજી પાસેથી શીખીને આ કરશું ને ખરેખર બહુ અસરકારક છે. કારણ કે એને ખબર છે કે આપણું સાચો ફાયદો કલ્યાણ શેમાં છે. અને આ શ્લોક છે ને એ રીતે બહુ પ્રભાવશાળી છે. એક સાધુ વ્યક્તિ પાસેથી સાંભળવા મળ્યું હતું કે જ્યારે પણ જીવનમાં આવો પ્રસંગ આવે, અનિર્ણાયકતા આવી જાય અને એમ લાગે કે કોઈ માર્ગ નથી જડતો, ક્યાં જશું, કેવી રીતે મારો આમાંથી જેને કહેવાય બચાવ થશે, અથવા તો કેમ હું રસ્તો કાઢીશ. મોટે ભાગે દરેકે આ અનુભવ્યું હોય. મેં બી ઘણી વાર અનુભવ્યું છે. ક્યારે?
એક્ઝામના આગલા દિવસે. પણ એવું નહીં, જ્યારે પણ ખરેખર કટોકટીવાળી પરિસ્થિતિ હોય ત્યારે આ સૂચના આપવામાં આવી છે કે રાત્રે સૂતી વખતે જ્યાં સુધી ઊંઘ ના આવે ત્યાં સુધી કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યત શ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. રિપીટ કર્યા કરવાનું. અને ચોક્કસ એવું કહે છે કે ઇફ યુ કન્ટિન્યુ લાઈક ધેટ, એક સૂરજ એવો ઉગે કે આપણા હૃદયમાં બેસેલા ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા તરીકે જે છે આપણને ગાઈડ કરે છે કે આ પગલું ભર, આ વ્યક્તિને મળ, આ રીતે વાત કર, અને આપણને રસ્તો જડી જાય છે. કારણ કે રસ્તો અર્જુનને જડ્યો છે, યુદ્ધના મેદાનમાં જડ્યો છે, જન્મ અને જીવન અને મૃત્યુના જેને કહેવાય સમ્રાંગણની વચ્ચે મળ્યો છે, તો આપણને તો ચોક્કસ મળે. ઓકે, સો આમાં કયા કયા કોન્સેપ્ટ છે? એક તો ભગવાનની પાસે નિખાલસ થઈ જવું, બીજું કે શ્રેયની માગણી કરવી ભગવાન પાસે અને એવો વિશ્વાસ રાખવો કે ભગવાનને મારા શ્રેયની ખબર છે. ત્રીજી વાત કે શરણાગતિ લેવી. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એકચ્યુઅલી આપણે લેવલ 3માં, મે બી હવે લેવલ 2માં પણ આપણે ભક્તિનું વિજ્ઞાન જે છે, નેક્ટર ઓફ ડિવોશન, જેને સાયન્સ ઓફ ડિવોશનલ સર્વિસ કહે છે, જે રૂપ ગોસ્વામી મહારાજે આપ્યું, એની સ્ટડી કરીએ છીએ. બધા જ કોર્સ ફ્રી છે, બધા જ લેવલ ફ્રી છે, એટલે યુ કેન ઈગરલી અવેટ ફોર દેટ. એમાં સરેન્ડર એટલે કે શરણાગતિના 6 પાસાઓની ચર્ચા થાય છે. બહુ જ અદભુત. એનીવે વિલ પ્રોસીડ હિયર, કારણ કે વી આર ઓન ઓલમોસ્ટ ફર્સ્ટ શ્લોકા. ઓકે, ભૂતકાળમાં ઘણા બધા લોકોએ શરણાગતિ સ્વીકારેલી છે. ભાગવતમમાં અનેક દાખલા આવે છે. ચાલો ધીસ ઇઝ રેપિડ ફાયર ક્વેશ્ચન. લેફ્ટ સાઈડનો ફોટો છે, એક હાથી છે, હાથમાં સરસ મજાનું કમળનું ફૂલ છે, એનો પગ મગરે પકડેલો છે. આ કઈ ઘટના છે? ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષની ઘટના, રાઈટ. 1000 વર્ષથી સુધી હાથી અને મગર વચ્ચે ગજગ્રાહ ચાલે છે. ઘટના અત્યારે તો શોર્ટમાં જ કહું. અને પાણીમાં હંમેશા મગર પાવરફુલ હોય અને જમીન પર હાથી પાવરફુલ હોય, રાઈટ. એટલે થોડી વારમાં હાથી મગરને ખેંચી જાય અને થોડી વારમાં મગર હાથીને ખેંચી જાય. એટલું લાંબુ ચાલે છે કે હાથીના બધા જે બીજા હાથીઓ અને હાથણીઓ હોય છે એ પણ જતા રહે છે, રાઈટ. અને આટલું બધું ખેંચ્યા પછી છેવટે પાણીમાં વધારે જતો રહે છે હાથી, અને હવે લાગે છે કે હવે નહીં બચી શકાય. ત્યારે બાજુમાંથી એક કમળનું ફૂલ લઈ સૂંઘતી અને ભગવાનને અદ્ભુત પ્રાર્થનાઓ કરે છે અને પૂર્વજન્મનું યાદ આવે છે. એકચ્યુઅલી તમે અહીંયા આગળ ભગવદ્ ગીતાના શ્લોકો સાંભળવા આવો, તમને એમ લાગે કે અંદર કાંઈ નથી જતું, યાદ નથી રહેતું, પણ ઇટ હેલ્પ્સ. એક બહુ સરસ દાખલો મેં ભગવાનના એક ભક્ત પાસેથી સાંભળ્યો હતો કે તમે વિચાર કરો કે તમે દિવ્યાંગ પ્રભુ છે, દાખલા તરીકે. દિવ્યાંગ પ્રભુ, કેટલા વર્ષની ઉંમર દિવ્યાંગ પ્રભુ તમારી? પ્રભુજી 20 વર્ષ. 20 વર્ષ. 20 વર્ષથી તમારી માતા તમને ખવડાવે છે. હવે પૂછે કે અઠવાડિયા પહેલા આ દિવસે શું ખાધું હતું, યાદ હોય? ના હોય, રાઈટ? ના હોય. 20 વર્ષથી શું ખાધું હતું યાદ નથી રહેતું, પણ જ્યારે જ્યારે ખાધું ત્યારે તમને એનાથી શક્તિ મળી કે નહીં, તમને એનાથી સંતોષ થયો કે નહીં. તુષ્ટિ અને પુષ્ટિ, બરાબર. તુષ્ટિ એટલે કોળીએ સંતોષ થાય, અને પુષ્ટિ એટલે કોળીએ શક્તિ આવે, રાઈટ. તો એનું કામ થઈ ગયું કે નહીં, રાઈટ. એવી રીતે તમે સાંભળો છો, તમને યાદ ના રહે, તમને સમજાય નહીં, સ્ટીલ ઇટ વર્ક્સ. એટલે હાથીને યાદ આવે છે આ પ્રાર્થનાઓ, અને હાથી પ્રાર્થના કરીને ફૂલ કરે છે. ભગવાન સાક્ષાત પધારે છે ચક્ર વડે, એ મગરનું ગળું કાપી નાખે છે અને હાથીને પણ મોક્ષ આપે છે તુરંત. હવે બીજી ઘટના જમણી બાજુની, રેપિડ ફાયર ક્વેશ્ચન ફોર ઓલ અર્લિયર બેચ. બ્રહ્મ વિમોહન લીલા. બ્રહ્મ વિમોહન લીલા. બ્રહ્માજી કહે છે કે આ ગોવાળિયાની સાથે જે રમે છે, આ ડાબા હાથે પણ ખાય છે અને બીજાનું એઠું પણ ખાય છે. એ તો કંઈ થોડા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોય, અને ચેકિંગ કરવા માટે બધા વાછરડા અને ગોળ બાળોને લઈ જાય છે, અને 1 સેકન્ડમાં પાછા આવે છે. પૃથ્વી ઉપર 1 વર્ષ થઈ ગયું હોય છે. જુઓ, આ છે ને, આ થોડું તમને એવું લાગશે કે આ શું વાતો કરે છે, 1 સેકન્ડ ને 1 વર્ષ ને. એવા ઘણા બધા મૂવીઝ પણ આવી ગયા છે, રાઈટ. બ્લેક હોલમાં જાય અને ત્યાં આગળથી અહીંયા આવે, ટાઈમ બહુ થઈ ગયો હોય. એનીવે આપણા શાસ્ત્રોમાં બહુ પહેલાથી છે, અને આપણે આગળ જે છે ને ટાઈમની એક પરિભાષા આવશે, આપણે એમાં જોઈશું, ત્યારે તમને ક્લેરિટી આવશે. પણ 1 વર્ષ પછી આવે છે તો જોવે છે કૃષ્ણજી પોતાને એટલા બધા ગોપ બાળોમાં અને એટલા બધા વાછરડાઓમાં અને ગાયોમાં વિસ્તારેલા હોય છે, રાઈટ. તો એ પ્રાર્થના કરે છે, તો એમને પણ શરણાગતિ સ્વીકારી છે. આ ડાબી બાજુમાં 5 વર્ષનો છોકરો જેના માથા ઉપર નરસિંહદેવજી હાથ મૂક્યો છે, કોણ છે? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ કી જય.
અને શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન દેશ મુનિ મન. કોણ છે? પવન પુત્ર હનુમાન કી જય. રાઈટ. તો આ બધાએ શરણાગતિ લીધી છે ને, શરણાગતિ લે એનું કામ થાય છે. હવે કૃષ્ણજી એ હસતા હસતા અર્જુનને બોલે છે. જો અત્યાર સુધી કૃષ્ણજી બોલ્યા નથી. સારા શિક્ષકની આ બહુ જ સરસ ઉદાહરણ છે. શું ઉદાહરણ છે? કે જ્યાં સુધી સામેનો વાળો સાંભળવા તૈયાર ના હોય ત્યાં સુધી બોલવાનું નહીં, ટાઈટ લીપ. અને લડતા નથી. નહીં તો બીજો કોઈ હોય તો શું કે? અથવા તો તમે એક વિચારો, તમારો મિત્ર જે છે એ તમને કે ચાલ ને કે આપણે બાજુના ગામમાં જઈ આવીએ, અને તમે ડ્રાઈવ કરો છો. હરે કૃષ્ણ, જેનું પણ બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય બંધ કરજો. તો એ તમે બાજુના ગામમાં તમે જાઓ, પછી ત્યાં જઈને કે કઈ કામ નથી, ચલ પાછું. તો તમે શું ગુસ્સે થઈ જાઓ કે નહીં? અરે ખબર નથી પડતી, આટલું બધું દોડાદોડી કરાવીને કશું કામ નથી. અને અહીંયા આગળ તો 7 અક્ષોણીને લઈને આવેલા હતા. કૃષ્ણજી તમે જુઓ કે બિલકુલ ગુસ્સે નથી થતા. નહીં તો એમ કહી શકે, કેમ ભાઈ આટલા બધાને તું લડવા માટે લઈ આવ્યો? તને જોઈને આ બધા લડવા આવ્યા છે ને તારે જ લડવું નથી? ના, કૃષ્ણજી હસતા હસતા બોલે છે. શ્રી ભગવાન ઉવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે ગતાસુન અગતાસુંશ્ચ નાનુશોચંતી પંડિતા. એવું નથી કહેતો કે ભાઈ તું મૂર્ખ છે, એવું કહી શકે. અરે ક્યાં મૂર્ખ જેવી કાયર જેવી વાતો કરે છે. ના, એવું કહે છે કે જે હોશિયાર હોય છે, બુદ્ધિશાળી હોય છે, વિદ્વાન હોય છે, પંડિત હોય છે, એ લોકો જીવતા કે મરેલાનો શોખ કરતા નથી. બહુ સરસ. તમે જુઓ કે અને તેજીને ટકોરો. તમે કહો કે ભાઈ વિદ્વાન માણસ આવું ના કરે. અર્જુનને ખબર પડે કે હું જે કરી રહ્યો છું એ વિદ્વાન માણસ જેવું નથી કરી રહ્યો. એટલે કેવી સરસ રીતે શિક્ષક આપે છે. બહુ સરસ કૃષ્ણજીના ગુણો છે કે બોલવા માટે ત્યારે તૈયાર થાય છે જ્યારે અર્જુન સાંભળવા તૈયાર થાય છે. મૌન પણ રહી શકે છે. શિક્ષકની એક સારી નિશાની છે મૌન રહી શકવું. સ્મિત કરે છે. એને જેને કહેવાય ને કે બેન્ડ બટ ડોન્ટ બ્રેક, એવું છે. બધા જ પ્રશ્નોના 5 પ્રશ્નોના જવાબ ફટફટ આપી દે છે. અર્જુનને હંમેશા પ્રોત્સાહિત કરે છે. મહાબાહો. કયા નામથી બોલાવે છે અર્જુનને? પ્રોત્સાહન આપે છે. કૌંતેય, રાઈટ, એની મમ્મીને યાદ કરાવે છે. અરે તારા માતા તો કેવા છે, બહુ મહાન છે. પાર્થ, પછી સવ્ય સાચી, ઘણા બધા નામ છે. એનીવે, અને અર્જુનને પછી છેલ્લે શું કહે છે તમે જુઓ તો 18મા અધ્યાયમાં કે મેં તને બધું કહી દીધું. યથેચ્છસી તથા કુરુ. તારે જે કરવું હોય તું કર. છૂટ આપી દીધી. એવું નહીં કે ભાઈ મેં કીધું કે તું યુદ્ધ કર એટલે યુદ્ધ કર. મેં તને બધું કહી દીધું, હવે ડિસિઝન તારું છે. ઇટ્સ ઓલ રાઈટ. તારે જે ડિસાઈડ કરવું હોય કર. ઘણી વાર તો મા બાપ હોય ના સાયન્સ જ લેવાનું છે, અથવા તો તારે સીએ જ કરવાનું છે, છોકરાને ઉપર છોડવાનું નહીં, એવું નહીં. ઓકે, બહુ જ મોટો મુદ્દો છે કે આ જે શ્લોક બોલવાનું ચાલુ કર્યું તો એવું તો નથી લખ્યું કે કૃષ્ણ બોલ્યા. કૃષ્ણ ઉવાચ, દ્વારિકાધીશ ઉવાચ, માધવ ઉવાચ, એવું કાંઈ નથી લખ્યું. ભગવાન ઉવાચ, શ્રી ભગવાન ઉવાચ. કેમ એવું લખ્યું છે? આ બહુ જ ઇમ્પોર્ટન્ટ બેસિક પોઈન્ટ છે, સટલ પોઈન્ટ છે. પ્લીઝ કીપ યોર ફોકસ અને ધ્યાનથી સાંભળજો. રાઈટ, ઘણા બધા કોન્સેપ્ટની ક્લેરિટી આ એક મુદ્દાથી આવી જાય છે. તો આપણે જ્યારે કોઈ પર્વત જોવા જઈએ ત્યારે દૂરથી તમે જુઓ તો પર્વત દેખાતો હોય, બરાબર. પહેલું સ્ટેજનું દૂરથી જુઓ વિઝન તમારું શું હોય તો કે પર્વતની ટોચ ને એવું બધું દેખાય. તમે નજીક જાઓ તો પર્વતની ઉપર ઝાડ હોય, એ ઝાડ પણ દેખાય. હજી વધારે નજીક જાઓ તો તમને શું દેખાય? ઝાડ ઉપર એક પક્ષી બેઠેલું છે અને એક ફળ ખાવી રહ્યું છે, સરસ મજાનું પક્ષી, એ પણ દેખાય. હવે વસ્તુ તમે જોઈ એક જ જગ્યાએ રહ્યા છો, બરાબર, પણ તમે જેટલા નજીક જાઓ છો એટલું તમારું રિયલાઇઝેશન વધે છે. રાઈટ. તમારામાંના ઘણા લોકો સાયન્સ કર્યું હશે, રાઈટ. સાયન્સમાં તમને બાયોલોજીમાં આવે કે તમે પેલા જે કોષ ને બધું જોવા માટે તમારી પાસે જે હોય એને શું કહો છો? માઇક્રોસ્કોપ, રાઈટ. વેરી નાઇસ, થેન્ક યુ દિવ્યાંગ પ્રભુ. માઇક્રોસ્કોપ. તો એમાં તમે જુઓ તો કોષની અંદર બી તમને બધું દેખાય. એકદમ ડિટેલમાં એ કોષની દિવાલ દેખાય, એની અંદરનું દ્રવ્ય દેખાય, ન્યુક્લિયસ હોય તો દેખાય, રાઈટ, ઓલ ધીસ થિંગ્સ. એવી રીતે જેમ જેમ નજીક જાઓ ને એમ રિયલાઇઝેશન વધે. તો ભગવાનને પણ 3 સ્ટેજમાં જાણી શકાય છે. એ જે છે એ આપણને શ્રીમદ ભાગવતમમાં આપે છે કે ભગવાનને 3 સ્ટેજમાં કેવી રીતે જાણી શકાય. તો એ જે 3 સ્ટેજ છે
એનું નામ છે બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનીતિ શબ્દતે. તો પહેલું સ્ટેજ રિયલાઇઝેશનનું જે છે એનું નામ છે બ્રહ્મ. બ્રહ્મ એટલે તેજ. અત્યારે ઘણા બધા લોકો કહે ને કે ભગવાન શું કહે, તો કે તેજ છે, પણ એકચ્યુઅલી તેજ છે એ ખાલી ફર્સ્ટ સ્ટેપનું રિયલાઇઝેશન છે. હાલાકી એ બહુ મહાન રિયલાઇઝેશન છે, ગ્રેટ રિયલાઇઝેશન, કારણ કે આપણે બધા ત્યાં સુધી નથી પહોંચ્યા, પણ સ્ટીલ ઇટ ઇઝ ઓનલી ફર્સ્ટ સ્ટેજ. ભાગવતમ આપણને સમજાવે છે કે જે ભગવાનના દૈદીપ્યમાન શરીરનું તેજ છે, એમની આભા છે, રાઈટ. દાખલા તરીકે કોઈ પણ વસ્તુ તેજસ્વી હોય તો એ કોઈ શક્તિમાન હોય તો એ કોઈ વ્યક્તિની શક્તિ હોય, રાઈટ. ધનવાન હોય તો કોઈ વ્યક્તિનું ધન હોય, જ્ઞાનવાન હોય તો કોઈ વ્યક્તિનું જ્ઞાન હોય, સૌંદર્યવાન હોય તો કોઈ વ્યક્તિનું સૌંદર્ય હોય. એવી જ રીતે જે તેજવાન છે અથવા તો જે તેજ છે એ કોઈ વ્યક્તિનું તેજ છે, એ કોઈ અવ્યક્ત નથી. એટલે પહેલું રિયલાઇઝેશન છે એ બ્રહ્મ એટલે કે તેજ. એનાથી આગળ જાય તો દરેકના હૃદયમાં જે રહેલા છે એ પરમાત્મા સ્વરૂપ છે. શંખ, ચક્ર, ગદા અને પદ્મ, દરેક જીવના હૃદયમાં ભગવાન આ સ્વરૂપે રહેલા છે. એને કહેવાય છે પરમાત્મા. બ્રહ્મ જે છે સ્ટેજ, એ બ્રહ્મ સ્ટેજમાં જે આપણું રિયલાઇઝેશન છે એ સત સુધીનું હોય છે. સત, ચિત, આનંદ, આ શબ્દ તમે સાંભળ્યો હશે. સત એટલે શું? સત એટલે શું? એક્સ બેચીસ પાર્ટિસિપન્ટ. સત એટલે સત્ય, શાશ્વતતા, એટર્નિટી. શાશ્વતતા એટલે હંમેશા માટે. એટલે જે વ્યક્તિને બ્રહ્મનું રિયલાઇઝેશન થાય, એટલીસ્ટ એ જન્મ મૃત્યુમાંથી પરે થઈ જાય અને એ એટર્નલ એટલે કે શાશ્વત થઈ જાય. પછી એને શરીરના ખોળિયા બદલવા પડે નહીં, રાઈટ. પણ સ્ટીલ ત્યાં આગળ પણ એને વૈવિધ્ય નથી. આત્માનો સ્વભાવ શું છે? ચેતના છે. એટલે એને વૈવિધ્ય જોઈએ, રોજ કંઈક નવું જોઈએ, રાઈટ. તો એ વૈવિધ્ય એમાં નથી, એટલે એ પાછા આવે છે. ઇવન બ્રહ્મ રિયલાઇઝેશન થાય તો પણ એ પૃથ્વી પર પાછા આવે. પછી નેક્સ્ટ જે પરમાત્મા રિયલાઇઝેશન છે એમાં સત વત્તા ચિત. ચિત એટલે ચિદ એટલે જ્ઞાન, ઓકે, નોલેજ, બધું જ જ્ઞાન, કે કેવી રીતે પૃથ્વી ફરે છે, અથવા તો ભૂત, ભવિષ્ય અને વર્તમાનનું જ્ઞાન. ભવિષ્યમાં શું થવાનું છે, ભૂતકાળમાં શું થયું હતું, દરેક વસ્તુનું, દરેક જીવના મનમાં શું ચાલે છે, બધું જ જ્ઞાન. પરમાત્મા રિયલાઇઝેશન સુધી પહોંચે છે એને સત વત્તા ચિત એટલે શાશ્વતતા તો મળે જ છે, વત્તા જ્ઞાન પણ મળે છે. પણ એનાથી આગળ જે મુખ્ય સ્ટેજ છે એનું નામ છે ભગવાન. ભગવાન, એમાં આનંદ પણ આવે છે, રાઈટ. ભગવાનનું આ શ્યામ સુંદર દ્વિભુજ મુરલીધર સ્વરૂપ છે. ભગવાન શાશ્વત રીતે ગોલોકધામમાં વિરાજેલા છે આ સ્વરૂપમાં. સચ્ચિત આનંદ, રાઈટ. આ ત્રણ સ્વરૂપ જે છે એ ત્રણ સ્ટેજમાં ભગવાનનું રિયલાઇઝેશન થાય છે. અને આની જે વ્યાખ્યા જે છે ભગવાન શબ્દની, એ વ્યાખ્યા કોણે આપેલી છે? વેદવ્યાસે. એમના પિતાજી. શું નામ છે એમનું? પરાશર મુનિએ. તો એમની સંધિ છૂટી પાડો, ચલો ભગવાન શબ્દની સંધિ છૂટી પાડો. ભગ વત્તા વાન. વાન એટલે ધરાવવું, રાઈટ. તમે કહો છો ઐશ્વર્યવાન, સૌંદર્યવાન, શક્તિવાન, જ્ઞાનવાન, એવી રીતે ભગવાન. અને ભગ એટલે ઐશ્વર્ય, બરાબર. ઐશ્વર્ય, 6 પ્રકારના ઐશ્વર્યો જેમનામાં પૂરેપૂરી માત્રામાં હોય એને ભગવાન કહેવાય. એ ભગવાન શબ્દની વ્યાખ્યા મહર્ષિ પરાશરે આપી, જે વેદવ્યાસના પિતા છે. વેદવ્યાસજી જે છે એમને આપણને 4 વેદ, 18 પુરાણ, 108 ઉપનિષદ, મહાભારત, રામાયણ, એ બધું મહાભારત આપણને આપ્યું. તો એ જે છે એમના પિતા, એમને વિષ્ણુ પુરાણમાં વ્યાખ્યા આપી છે. તો 6 ઐશ્વર્યો કયા કયા છે? સૌથી પહેલું છે કે એમનું સૌંદર્ય સૌથી શ્રેષ્ઠ. કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. કરોડો કામદેવોને જે મોહિત કરે છે એવા કૃષ્ણ નામનો અર્થ જ સર્વાકર્ષક થાય છે, રાઈટ. એટલે એમ કહી શકાય કે સૌથી વધારે સૌંદર્ય. બીજું, સૌથી વધુ ધનવાન. આપણને લાગે કે મે બી બિલ ગેટ્સ છે ઓર અંબાની છે ઓર હુસેવર, પણ એમની સંપત્તિ થોડા સમય માટેની અને થોડી છે. ત્યારે ભગવાનની સંપત્તિ કેવી છે? લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. ચિંતામણી પ્રખર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ શુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ
ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. એમના ધામમાં ચિંતામણી જે રત્ન છે, એ પથ્થર જે છે રસ્તામાં પડ્યા છે, ચિંતામણી છે. હા, એમના જે વૃક્ષ છે કલ્પ વૃક્ષ છે, એની નીચે બેસો તો જે કલ્પના કરો એ થાય. એમ ત્યાં આગળ ગાયો છે, સુરભી ગાયો છે, 24 કલાક જોઈએ એટલું અમૃત સમાન દૂધ આપે છે. અને સત સહસ્ત્ર એટલે કે સત વત્તા સહસ્ત્ર. સત એટલે કેટલા અને સહસ્ત્ર એટલે કેટલા? 100 અને 1000. 100 અને 1000 એટલે 100 ગુણ્યા 1000 કેટલા થયા? 1 લાખ. લાખો લાખો લક્ષ્મીઓ જેમની સેવામાં છે એવા. એટલે સંપત્તિ સૌથી વધારે છે. ત્રીજું કયું છે ઐશ્વર્ય? એમનું સૌંદર્ય આવી ગયું, સંપત્તિ આવી ગઈ, પછી શક્તિ. રાઈટ, શક્તિ સૌથી વધારે છે એમની. એમને કોઈ પરાસ્ત કરી શકતું નથી. પછી ખ્યાતિ. આજે 5,500 વર્ષ પછી પણ આપણે એમનું કરીએ, એમને યાદ કરીએ છીએ. નહીં તો લોકો 5 વર્ષમાં ભૂલી જાય છે. તો ખ્યાતિ સૌથી વધારે છે. પછી જ્ઞાન. જ્ઞાન એમનું મર્યાદિત જ્ઞાન છે, બધું જ જ્ઞાન છે એમને. અને છેલ્લું છે વૈરાગ્ય. બધું જ છોડી શકે છે. જો દ્વારિકાધીશ હોવા છતાં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોવા છતાં અત્યારે શું કરે છે? કઈ સેવા સ્વીકારી છે? સારથીની. એ પહેલા પણ એમને એક એવું કાર્ય કર્યું હતું. હા, શું કાર્ય કર્યું હતું? દૂત બન્યા હતા. શાંતિ દૂત બનીને ગયા હતા. હા, કોના શાંતિ દૂત બન્યા હતા શોભા માતાજી? પાંડવોના, યુધિષ્ઠિર મહારાજના. હા, નહીં તો એ શાંતિની વિષ્ટા લઈને જવાનું કોને પોસાય? ઇટ્સ લાઈક અ પોસ્ટમેન. પણ એ તૈયાર થાય છે. તો આ રીતે એમનો ત્યાગ પણ અદ્ભુત છે. It's 9:15. Let me see. Okay, we can take how many slides are there? Okay, I hope we can take it, right? Give me thumbs up if you are okay, or otherwise we can take it tomorrow. 1, 2, 3, 4, 5. No problem, Prabhuji. Okay, no problem. ચાલો, thank you. ભગવાને આગળ કહે છે, આ બહુ જ આખું બેઝિક નોલેજ છે. આધ્યાત્મિક વિદ્યાનું સૌથી પાયાનું જ્ઞાન છે આર્યું. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. બહુ જ મહત્વનું છે. લોકો કહે છે કે મર્યા પછી શું થાય છે? યસ હર્ષદાજી, થેન્ક યુ. તો ભગવાન કહે છે કે જેવી રીતે આ શરીરમાં, હવે હું 7 વર્ષનો હતો ત્યારે પણ મારો એક ફોટો છે, 17 વર્ષનો પણ એક ફોટો છે, 27નો છે, 37નો છે, રાઈટ? અને મે બી 57નો પણ એક હશે, અને કદાચ 67નો પણ હોઈ શકે. તો બધું શરીર તો બદલાતું રહ્યું. ફોટામાં જુઓ તો વ્યક્તિ અલગ અલગ લાગે છે, પણ અંદર એક કોન્સ્ટન્ટ છે. કોણ છે? દેહી. દેહી એટલે આત્મા. દેહી શેમાં રહેલો છે? દેહમાં રહેલો છે. દેહિનોસ્મિન યથા દેહે. અને દેહનું પરિવર્તન થતું જાય છે. કૌમારમ એટલે કે બાળકમાંથી કુમાર બન્યો, પછી યુવાન બન્યો, અને જરા એટલે કે ઘરડો થયો. એ જ વ્યક્તિ છે જે 7 વર્ષનો હતો ને દડબડ દોડી જતો હતો. હા, અને એ જ વ્યક્તિ જે છે જે યુવા વયે જેને કહેવાય કે અસ્ફલિત વાણીથી બોલી રહ્યો હતો. અને એ જ વ્યક્તિ જે વૃદ્ધાવસ્થામાં બોલવામાં તકલીફ પડે છે, ચાલવામાં તકલીફ પડે છે, રાઈટ? પણ સ્ટીલ એ જ વ્યક્તિ છે. મતલબ દેહી આત્મા કોન્સ્ટન્ટ છે. અને ભગવાન કહે છે આ જ રીતે દેહાંતર પ્રાપ્તિ એટલે કે એક દેહ છોડીને બીજા દેહમાં પ્રવેશવાની જે આ પ્રક્રિયા છે, એમાં ધીર એટલે કે બુદ્ધિશાળી લોકો જે છે એ એનાથી મોહિત પામતા નથી. અર્જુનને કહે છે તારા દાદા મરી જશે, તારા ગુરુ મરી જશે, તારા ભાઈઓ મરી જશે, તારા મામાઓ મરી જશે. અરે ભાઈ, આ બધા ઘરડા થઈ ગયા છે. એકચ્યુઅલી તો તું એમને નહીં મારે ને તો પણ સમય આવે એમનું મૃત્યુ નક્કી જ છે. દેહાંતરની પ્રાપ્તિ જેવી રીતે એ લોકો યુવાન હતા ને ઘરડા થયા છે, એવી જ રીતે એ લોકો આ શરીર છોડીને બીજું શરીર ગ્રહણ કરે છે. તું શું કામ મોહ પામે છે? રાઈટ? ઇવન ઇફ યુ વિલ નોટ કિલ, they will be died. તું નહીં મારે તો પણ એ મૃત્યુ પામવાના છે. અને બહુ સરસ આપણા બધા માટે આ જ્ઞાન છે કે વી આર બાઉન્ડ ટુ ગેટ અ બોડી. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. તમને બધાને વિનંતી છે કે ભગવદ્ ગીતા યથારૂપ જરૂર વસાવજો અને વાંચજો. પ્રભુપાદ કહે છે કે જેવું એક શરીર કોઈ જીવ છોડે ને, સામે બીજું શરીર તૈયાર જ હોય છે. ઇટ ડઝન્ટ ટેક અ ટાઈમ, ઇમિડિયેટલી, એક્સેપ્ટ કે કોઈ સુસાઇડ કરે કે એવી કોઈ ઘટના હોય તો.
હી ઇઝ ડેફિનેટલી, બીજી માનવ ગર્ભ તૈયાર જ હોય છે. પછી ભલે કે મનુષ્યોની ના હોય, કોઈ કીડાની યોનિમાં હોય, કે કોઈ પશુની યોનિમાં હોય, દેટ સેપરેટ, બટ ઇટ ઇઝ રેડી, રાઈટ? એટલે એનાથી મોહિત પામવું જોઈએ નહીં કે તું તારા દાદાને મારીશ તો એમને આવું ઘરડું જર્જરિત શરીર છે એ છોડીને કોઈક સરસ મજાનું, જેને કહેવાય કે યુવાન શરીર મળશે. જો એ ભગવત ધામ જશે તો એમને શાશ્વત શરીર મળશે. કોઈ સારા પુણ્ય કર્યા છે તો સ્વર્ગમાં જઈને ભોગવશે, રાઈટ? સ્વર્ગ અને બીજા બધા જે લોક છે ને, ત્યાં આગળ ઇન્દ્રિયો હજારો ગણી પાવરફુલ હોય છે, અને આયુષ્ય જે છે એ આપણા કરતા અનેક ગણું હોય છે. આપણા 6 મહિના બરાબર એમનો એક દિવસ, રાત્રિ પણ નહીં હોય, 12 અવર્સ, તો એવા 100 વર્ષનું આયુષ્ય હોય છે ત્યાં. અને ઇન્દ્રિયો હજારો ગણી, એટલે કે આપણે જોઈ શકીએ એના કરતા 1000 ગણું જોઈ શકે, એટલી પાવરફુલ ઇન્દ્રિયો. ને ઇન્દ્રિયોના ભોગવવાના જે સાધનો છે એ પણ એટલા પાવરફુલ છે. એટલે કે તું એમને મારીશ, તું એમની ચિંતા કરે છે, મારા આદેશથી તું લડ. સો દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. તો ભગવાન આગળ કહે છે, હવે આત્માના લક્ષણો કહે છે કે દેહી વિશે કીધું. હવે દેહી કેવો છે? નૈનમ છિંદંતી શસ્ત્રાણી, નૈનમ દહતી પાવક, ન ચૈનમ ક્લેદયંત્યાપો, ન શોષયતિ મારુત. કે નૈનમ છિંદંતી શસ્ત્રાણી, એને કોઈ શસ્ત્ર છેદી શકતું નથી. નૈનમ દહતી પાવક, એને અગ્નિ બાળી શકતો નથી. એને પાણી ભીંજવી શકતું નથી. એને હવા જે છે સૂકવી શકતી નથી. આવો જે છે એનો આત્મા જે છે એના આ બધા ગુણો છે. અને અર્જુન કહે છે, હવે પહેલો જવાબ હતો કરુણા, તો કરુણાનો જવાબ આપ્યો કે આપણે શરીર નથી, આત્મા છીએ. પછી અર્જુન કહે છે આનંદ નથી, તો કે શું આનંદ નથી ભાઈ? તું જીતીશ તો આખા પૃથ્વીનો સામ્રાજ્ય ભોગવીશ, તું હારીશ તો, કારણ કે કુરુક્ષેત્ર જેવા ધર્મક્ષેત્રમાં ધર્મની લડાઈ લડતા લડતા તું મરીશ, માટે તને સ્વર્ગ પ્રાપ્ત થશે. તો તારા તો બંને હાથમાં લાડુ છે, માટે ઊભો થા અને યુદ્ધ કર. પછી જો તું નહીં લડે તો બધા તારું તિરસ્કાર કરશે. તો કોઈ પણ જે સ્વમાની વ્યક્તિ હોય એને તિરસ્કારની બહુ જ તકલીફ પડે ને, રાઈટ? અને પછી ત્રીજો પ્રશ્ન જે છે એમાં ભગવાન કહે છે, નેહાભિક્રમ ના સોસ્તી પ્રત્યવાયો ન વિદ્યતે, સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયા. તું મારા આદેશથી જો કામ કરીશ તો તારો દરેક પ્રયાસ ન ઇહ અભિક્રમ નાશોસ્તી, કે દરેક પ્રયાસ જે છે એ તને, જેને કહેવાય ને કે તારા પ્રયાસનો નાશ નહીં થાય. સમજો કે તમે ભક્તિમય સેવામાં તમે કંઈક પણ કરતા કરતા તમે અધૂરું છૂટી જાય તો પણ તમારે બીજા વખતે ત્યાંથી જ શરૂ કરવાનું છે, રાઈટ? દાખલા તરીકે 10માની પરીક્ષાની તૈયારી આખું વર્ષ કરી અને પરીક્ષા ના આપી તો પછી આખું વર્ષ બગડ્યું, ફરીથી તૈયારી કરવાની. પણ ભગવાનના કામમાં એવું નથી. ભગવાન કહે કે તમે પ્રયાસ કરો, પછી ભલે તમે સફળ ના પણ થાઓ તો પણ ફરી જ્યારે શરૂઆત કરશો તો જ્યાંથી છોડ્યું હશે ત્યાંથી શરૂઆત કરવી પડશે. અત્યારે તમે ભગવદ્ ગીતા માટે 1 કલાક સાંભળ્યો છે, તમને એમ કે યાદ નથી રહેતું, પણ તમારે જ્યારે ફરીથી શરૂઆત કરવાની હોય તો ત્યાંથી જ કરવાની જરૂર પડશે. એક વખત પણ ભગવાનનું નામ બોલ્યું હોય, રાઈટ? સો ઓલ ધીસ થિંગ્સ આર લાઈક ધેટ. સ્વલ્પમપ્યસ્ય, અલ્પ, થોડોક પણ પ્રયત્ન કર્યો હોય તો મહાન ભયમાંથી રક્ષણ થાય છે. અને અર્જુનને કહે છે લડવાનું, તો અહીંયા આગળ તમે જુઓ, હનુમાનજી જ્યારે લંકા સળગાવે છે ત્યારે એમને પાપ નથી લાગતું? ના, કારણ કે ભગવાનની સેવામાં એ કાર્ય કરે છે. ચોથો જવાબ છે કે ભાઈ નાના નાના ગામમાં કૂવા હોય, ખબર છે, કપડાં ધોવાનો કૂવો અને નાહવાનો કૂવો અને પીવાના પાણીનો કૂવો અને એવી રીતે, પણ એક મોટી નદી વહેતી હોય તો એનાથી જ બધું કામ થઈ જાય કે નહીં? તો વેદોનો ઉદ્દેશ શું છે? તો કે વેદોનો ઉદ્દેશ છે ભગવાનની સેવા કરવી અથવા ભગવાનના આદેશનું પાલન કરવું. જો એ જે જાણી લે છે એના બધા જ કામો જે છે સફળ થઈ જાય છે. અને છેલ્લે કહે છે વ્યવસાયાત્મિકા બુદ્ધિ. ભગવાન કહે છે કે ભાઈ જે ખરેખર વ્યવસાયાત્મક કે બુદ્ધિવાળા હોય છે, દ્રઢ નિશ્ચયવાળા હોય છે, એ એમની બુદ્ધિને આમ તેમ ફરવા નથી દેતા. એમને ખબર હોય છે કે જીવનમાં શું કરવાનું છે, ભગવાનના આદેશનું પાલન કરવાનું છે. યુ ફોલો માય કમાન્ડ્સ, રાઈટ? સક્સેસ વિલ બી યોર્સ, ભગવાન એવું કહે છે. અને આ બહુ જ ફેમસ શ્લોક છે, કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભ્રુમા તે સંગો સ્વકર્મણી. એટલે કે તું શું કામ યુદ્ધ જીતીશ કે યુદ્ધ હારીશ, જીવીશ કે મરી જઈશ, ભોગ મળશે કે દુઃખ થશે, આ બધું શું કામ વિચારે છે? તારું એ કામ નથી, રાઈટ? આપણને ભગવાન મુક્ત કરે છે કે શું થશે એની ચિંતા ન કરવી. આપણને જે કંઈ પણ કામ કરવામાં આપ્યું છે એમાં આપણે આસક્તિ વગર કામ કરવું જોઈએ. અને ભગવાન કહે છે કે જે વ્યક્તિ પોતાના માનસિક ઉપદ્રવમાંથી ઉત્પન્ન થતી તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓનો ત્યાગ કરે છે ત્યારે એને સંતોષ મળે છે. એ સ્થિત પ્રજ્ઞની વ્યાખ્યા કરે છે. આપણને થાય કે આવું કેવી રીતે બનાવે?
પણ જેમ જેમ આપણે ભગવદ્ ગીતાનું અધ્યયન કરતા જઈએ આપણને ક્લેરિટી આવતી જાય. અહીંયા ફોટો છે, કોનો છે? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ. આટલી બધી તકલીફ છે પણ કેવા શાંત બેઠા છે, રાઈટ? તો પ્રજાહતિ યદા કામાન સર્વાન પાર્થા મનોગતાન આત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્થ ઉચ્યતે. તો એને પોતાનામાં જ સંતોષ થાય છે, રાઈટ? તો એવા જ શ્રીલા પ્રભુપાદ હતા. અને હવે ભગવાન જે છે એ પતનનું ચક્ર બતાવે છે. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે સુપજાયતે સંગાત સંજાયતે કામ કામા ક્રોધો વિજાયતે ક્રોધાત ભવતિ સંમોહ સંમોહાત સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. જો સ્થિત પ્રજ્ઞાની વ્યાખ્યા કરી અને પછી તુરંત પતનનું ચક્ર બતાવે છે. પતનનું ચક્ર શું છે? તો કે કોઈ પણ વસ્તુમાં આસક્તિ થવી. હવે એક છોકરો છે, એ છોકરીને જોવે તો એને મેળવવાનો પ્રયત્ન કરે તો એના પ્રત્યે આસક્તિ થાય, પછી કામ ઉત્પન્ન થાય. હવે કામ પૂરો ના થાય તો એને ક્રોધ થાય, અને ક્રોધથી ભ્રમણા થાય, અને ભ્રમણા થવાથી જે યાદશક્તિ હોય એની નાશ પામે. જેની યાદશક્તિ નાશ પામે છે એની બુદ્ધિ નાશ પામે છે, કારણ કે બુદ્ધિનો ઇન્ટેલિજન્સનો એક ભાગ મેમરી છે, રાઈટ? અને એના કારણે એનું પતન થાય છે. તો આ ચક્ર જે છે એમાંથી બચવું જોઈએ. અને એની શરૂઆત શેનાથી થાય છે? સૌથી પહેલી શરૂઆત જો તમે જોઈ હોય તો આગળના શ્લોકોમાં ધ્યાયતો, ધ્યાન. તમે ધ્યાન, આગળ આપણે એક અજામિલની ઘટના જોઈશું. તો માત્ર તમને એવું લાગે જોવામાં શું છે? વોટ્સએપમાં આટલા મેસેજીસ આવે છે, કે નેટફ્લિક્સ પર આટલા મૂવી છે, કે ફેસબુક પર આ મેસેજ છે, જોવામાં શું વાંધો છે? ઇટ્સ અ ડેન્જર, ધ બિગેસ્ટ ડેન્જર. ઇટ સ્ટાર્ટ્સ ફ્રોમ ધેર, રાઈટ? સો પશ્યતી જોવામાં બહુ જ રહેલું છે. વી શુડ ટ્રાય ટુ સ્ટોપ ધેટ. ઓકે, વિથ ધેટ વી કન્ક્લુડ ટુડેઝ ચેપ્ટર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે હરે રામ હરે હરે રામ હરે રામ હરે રામ